નમસ્કાર, આપ જોઈ રહ્યા છો બુલેટિન ઇન્ડિયા અને હું છું શિવમ. તો ટુ ધ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આજે વાત કરીશું શું આપની ભાજપમાં ભરતી. ચોક્કસથી આ જ સવાલ અત્યારે થઈ રહ્યો છે, કારણ કે 4 કલાકમાં 3 મોટા રાજીનામા પડ્યા છે અને એમાંથી 2 જે વાત કરીએ તો 2 તો ખૂબ જ મોટા માથા હતા અને તેમણે આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપ્યું. એટલે ચોક્કસથી સવાલ થઈ રહ્યો છે કે કેમ આ રીતે રાજીનામા પડી રહ્યા છે. સૌથી પહેલાં આપણે વાત કરીએ તો લોક ગાયક વિજય સુવાળા આમ આદમી પાર્ટીથી તેમણે રાજીનામું આપ્યું અને ત્યારબાદ તેઓ આજે ભાજપમાં જોડાયા. ત્યારબાદ હમણાં થોડી જ વાર પહેલાં એક અહેવાલ આવ્યા કે મહેશ સવાણીએ પણ રાજીનામું આપ્યું અને ત્યારબાદ તેમણે પ્રેસ કોન્ફરન્સ કરીને સત્તાવાર જાહેરાત પણ કરી નાખી. નીલમ વ્યાસની વાત કરીએ જે અમદાવાદના ઉપાધ્યક્ષ છે, તેમણે પણ રાજીનામું આપ્યું અને ત્યારબાદ હવે એ જ સવાલ થઈ રહ્યા છે કે શું મહેશ સવાણી પણ ભાજપમાં જોડાશે. નીલમ વ્યાસની વાત કરીએ તો ભાજપમાં જોડાશે. તો શું આ રીતે જ આપની ભાજપમાં ભરતી થઈ રહી છે કે શું એક બાદ એક આ રાજીનામા પડી રહ્યા છે અને પહેલાં પણ આ રીતે જ જે ભાજપ હોય કે કોંગ્રેસ હોય એ જ કહેતા હતા કે ત્રીજા પક્ષનું કોઈ જ આમાં ગુજરાતમાં છે તે સ્થાન નથી અને એ જ રીતનું અત્યારે દેખાઈ રહ્યું છે. 2 મોટા માથા આજે આમ આદમી પાર્ટી છોડીને ગયા. તો એ જ સવાલ થઈ રહ્યો છે કે શું ફરીવાર 2022માં ભાજપ અને કોંગ્રેસનો જ જંગ રહેશે કે શું આમ આદમી પાર્ટી હવે કેવી રીતે આમાંથી બહાર આવશે. માત્ર 2 જ જે જોડી રહી ગઈ છે તે વાત કરીએ 2 જ લોકોની, તો એ છે ગોપાલ ઇટાલિયા અને ઈસુદાન ગઢવી. તો હવે આગળ 2022માં આમ આદમી પાર્ટી કેવી રીતે આગળ વધશે, કારણ કે જેના વાત કરીએ તો મોટા માથાઓ છે તો આમ આદમી પાર્ટીમાં જોડાયા અને તેને જ કારણે 2022ને લઈને આમ આદમી પાર્ટી કહી રહી હતી કે આગળ આવશે. પરંતુ હવે આ રીતે રાજીનામા પડવાથી આગળ શું સમય આવશે આમ આદમી પાર્ટીનો, તેના વિશે આજે આપણે ચર્ચા કરીશું. તો શરૂ કરીશું ટુડે ટોપિક શું આપની ભાજપમાં ભરતી. વા ફરશે, વંટોળ ફરશે, પણ વિજય હુવાળા બોલેલું કદી નહીં ફરે એ તમારે લખી રાખવાનું. તો જે રીતે આપણે જોયું ગાયક વિજય સુવાળા આ પછોડીને ભાજપમાં જોડાયા, જાણીતા લોક ગાયક વિજય સુવાળા કે જે આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા, ત્યારબાદ તેમનો મોહભંગ થયો અને હવે તેઓ ભાજપમાં જોડાયા. તો આપમાં જોડાયાના 7 જ મહિનામાં વિજય સુવાળાએ રાજીનામું આપ્યું અને ભાજપમાં તેઓ જોડાઈ ગયા. તો તેઓ ક્યારે જોડાયા હતા તેની વાત કરીએ તો 22 જૂન 2021 ત્યારે તેઓ આમ આદમી પાર્ટીમાં જોડાયા અને સેવા કરવાના અર્થે, લોકસેવા કરવાના અર્થે તેઓ જોડાયા. અને આજે તેમણે કહ્યું કે સંગઠન મજબૂત હોવું જોઈએ, ભાજપનું છે તે સંગઠન મજબૂત છે, સેવા કરવાનો મોકો વધારે મળે છે, એટલા માટે તેઓ ભાજપમાં જોડાયા છે. અને પાછા પરિવારમાં આવ્યા હોય તેવું તેમને લાગે, પાછા પોતાના ઘરે હોય તેવું તેમને લાગી રહ્યું છે અને તેને જ કારણે તેઓ આજે ભાજપમાં જોડાયા છે. પરંતુ ત્યારબાદ આપણે વાત કરીએ તો જ્યારે તેઓ આમ આદમી પાર્ટીમાં જોડાયા અને ત્યારે તેમનો એક જે સ્પીચ તેમણે આપી હતી તેનો પણ વિડીયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે. તો સૌથી પહેલાં આપણે એ જોઈએ કે આજે જ્યારે વિજય સુવાળા જોડાયા ત્યારબાદ તેમણે શું કહ્યું અને સાથે જે પણ જોઈશું કે અમારા બુલેટિન ઇન્ડિયાના જે શોમાં 1-to-1માં જ તેમણે કહ્યું હતું ભાજપ વિશે, તેમણે શું કહ્યું હતું ભાજપ પર, તેમણે કયા કયા પ્રહાર કર્યા હતા. તો સૌથી પહેલાં એ જ આપણે સાંભળીએ કે આજે તેમણે શું કહ્યું અને અમારા એક શોમાં તેમણે ભાજપ વિરુદ્ધ શું કહ્યું હતું. તમારી મોગલ માની વિહત માની સાક્ષી મિત્રો, મેં તમારા માટે હાથમાં તાળી આપી છે માતાજીની. એનાથી મોટી વસ્તુ મારા જીવનમાં કઈ નહીં. મારા માટે રાજકારણ મોટું નથી, મારા માટે કોઈ પદ મહત્વનું નથી. મારા માટે પહેલા મારા માતર મા બાપ ને મારી માતા મહત્વની છે. હું માતાની સાક્ષીમાં કહું છું કે જો 2022ની અંતમાં અમારી કે શરૂઆતમાં સરકાર આવશે ગુજરાત ખાતે તો ઈશુદાનભાઈ હાજર છે. આજે એમની સાક્ષીમાં કહું છું કે વા ફરશે, વંટોળ ફરશે, પણ વિજય હુવાળા બોલેલું કદી નહીં ફરે એ તમારે લખી રાખવાનું. આદરણીય પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ સાહેબ, મંચ ઉપર જેટલા પણ વડીલો ઉપસ્થિત છે, મારા સંતગણ, મારા સમાજના વડીલો જેટલા પણ ઉપસ્થિત છે, દરેકના ચરણો મારું શીશ નમાવું છું. અને આજે મને લાગે છે કે પોઝિટિવ માઇન્ડ જે પ્રમાણે એક સકારાત્મક અને જે પ્રમાણે આજનું જે વાતાવરણ, આજનું જે માહોલ છે મારી જિંદગી માટે ખૂબ અમૂલ્ય છે. ગુજરાતની જનતાને અને બીજા મિત્રોના મારફતે એવું કહેવા માંગુ છું કે
મારી એક પેઢી ને પણ ત્રણ પેઢી સુધી ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે મારો કુટુંબ મારો પરિવાર મારો સમાજ કરેલી છે. આ પાર્ટી મારા સમાજને મારા પરિવારને મારા કુટુંબને ઘણું બધું આપ્યું છે. અને માનનીય આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર સાહેબ મોદી એમની વિચારધારા સાથે તો હું નહીં પરંતુ આજે 5 વર્ષનું બાળક પણ એમનો હાર્ડકોર ફેનો અને હું એમાં કોઈ નવેલી વાત નથી કરતો. એનાથી વિશેષ વાત કે ભારતીય જનતા પાર્ટી આજે વિશ્વની સૌથી મોટી સંગઠિત પાર્ટી છે. સંગઠનની જયારે વાત આવે તો ભારતીય જનતા પાર્ટીનો સૌ પહેલો નંબર આવે છે. અને હું પણ એવું ઈચ્છું છું કે ભવિષ્યમાં પણ વર્ષો વર્ષ જ્યાં સુધી ચાંદા સુરતનું અજવાળું છે સંગઠનમાં ભારતીય જનતા પાર્ટી વિશ્વમાં પહેલો નંબર એવું મારી પણ ઈચ્છા છે. આમ આદમી પાર્ટી શા માટે જોઈન કરી? એવું તમને શું દેખાયું કે તમે આમ આદમી પાર્ટીમાં જોડાયા? જયેશભાઈ, પાર્ટીઓ તો છે, ભાજપ પણ છે, કોંગ્રેસ પણ છે, દરેક પાર્ટી છે. પણ કોંગ્રેસ એવી પાર્ટી છે કે જેની કોઈ ગણતરી રહી જ નથી ગુજરાતમાં, કે એ સારો વિરોધ પણ કરી શકતી નથી. કંઈક અંશે એવું બધું એનાલિસિસ પણ કરવામાં આવ્યું, મારા જાતે મેં ખુદ જોયું છે કે મિલીભગતની પાર્ટી છે કોંગ્રેસ ને ભાજપ બંને. અને ભાજપ તો 27 વર્ષથી રાજ કરે જ છે, તો એ લોકોના જડમૂળ એવા થઈ ગયા છે કે એમને તો એવું છે કે અમે લોકોને કહેશું દિવસ તો દિવસ, રાત કહેશું તો રાત, અમે જે કહેશું એ લોકો સાંભળવાના છે. અમે તમે જુઓ જ છો કે તાનાશાહી બે ફાર્મ કરી રહ્યા છે, તો એ કોઈ પ્રશ્ન સવાલ જવાબ કોઈ કરતું જ નથી. અને વાત રહી કે આમ આદમી પાર્ટીમાં કેમ જોઈન થયા, તો આ બે પાર્ટીમાં જાત તો ગણતરી મારી ના થાય, હારા હારા ભાઈની નહીં થતી. લોકો પૈસાના ટેલા લઈને લાઈનમાં ઊભા છે, તો એમએલએની ટિકિટ માટે લોકોને તડપવું પડતું હોય તો આપણો તો કલાકાર છે ભાઈ, નાના માણસ છે આપણો. એટલે વિજયભાઈને એવું લાગે છે કે આમ આદમી પાર્ટીમાં તમારી ગણતરી થશે અને આમાં ટિકિટ મળવાની સંભાવના વધારે છે? અરે ટિકિટ તો કોઈ ઇસ્યુ જ નથી જયેશભાઈ, મારે આજે કોઈ ધારાસભ્ય બનવાની કોઈ જરૂર છે જ નહીં, મારે કોઈ સારું પદ લેવાની જરૂર છે જ નહીં, મારી પાર્ટીમાં ગણતરી થાય છે જ. અને એ તો ભાજપવાળાએ પણ મને ટિકિટ ઓફર કરેલી છે, એવું નહીં મને ચેરમેન નિગમમાં ચેરમેન તરીકે બનાવવાની પણ ઓફર થઈ ચૂકેલી છે, એવું છે જ નહીં. તો જે રીતે આપણે સાંભળ્યા વિજય સુવાણાને કે જ્યારે તેઓ આમ આદમી પાર્ટીમાં જોડાયા ત્યારના બે વિડીયો આપણે જોયા, અને અમારા એક શોમાં 1 to 1માં પણ તેમણે એ જ પ્રકારે ભાજપ પર પ્રહારો કર્યા હતા, કોંગ્રેસનું તો કોઈ સ્થાન જ નથી અને ભાજપને તાનાશાહી સરકાર પણ તેમણે ગણાવી હતી, અને ત્યારે આજે તેઓ એ જ સરકારમાં આજે તેઓ ભાજપમાં જોડાઈ ગયા છે. તો કમલમમાં આજે તેમણે ખેસ ધારણ કર્યો. ગુજરાત વિધાનસભાની ચૂંટણી પહેલાં આ રાજકીય ગતિવિધિ છે તે તેજ થઈ ગઈ છે, જે પ્રકારે આજે સતત 3 રાજીનામા પડ્યા છે. જાણીતા લોકગાયક વિજય સુવાળાએ ધારણ કર્યો કેસરિયો, આજે ભાજપમાં તેઓ વિધિવત રીતે જોડાયા. સી આર પાટીલે તેમણે ખેસ પહેરાવ્યો. તો ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે ખેસ પહેરાવીને વિજય સુવાળાને આવકાર્યા. સૌથી પહેલાં તો જ્યારે તેઓ કબલબ પહોંચ્યા ત્યારબાદ સી આર પાટીલે સૌથી પહેલાં તેમને આવકાર્યા. તો બાપમાં જોડાયા બાદ સુવાળાએ રાજ્ય સરકાર વિરુદ્ધ અનેક કાર્યક્રમો પણ છે વાત કરીએ તો કર્યા. આપમાં જોડાયા બાદ સરકારની વિરુદ્ધમાં પણ તેમણે કહ્યું હતું અને કાર્યક્રમો પણ કર્યા હતા. મહેશ સવાણીની વાત કરીએ તો તેમણે પણ આપમાંથી આજે રાજીનામું આપ્યું, ત્યારબાદ તેમણે પ્રેસ કોન્ફરન્સ કરી અને સત્તાવાર જાહેરાત પણ કરી. નીલમ વ્યાસની વાત કરીએ, તેમણે પણ આમ આદમી પાર્ટીનો સાથ છે તે આજે છોડ્યો. એટલે કે 2022ની વાત કરીએ તો રાજકીય ગતિવિધિ અત્યારે તેજ જોવા મળી રહી છે. તો જે પ્રકારે 2022માં આમ આદમી પાર્ટીની વાત કરીએ તો હવે કેવી રીતે આગળની રાહ છે, તે કેવી રીતે આગળ ધપાવશે, ખૂબ જ કઠિન રાહ છે કે પછી શું કહેવું છે આમ આદમી પાર્ટી તરફથી, તે પણ આપણે આજે ચર્ચા કરીશું. પરંતુ જે વાત કરીએ તો ખૂબ જ રાજકીય ગતિવિધિ છે તે અત્યારે રાજકારણ છે તે પણ અત્યારે તેજ થઈ ગયું છે. કારણ કે જે વિજય સુવાળા પહેલાં કહેતા હતા કે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે અને ક્યારે હવે આ પાર્ટી છોડીને નહીં જાય, લોકોની સેવા કરશે, આમ આદમી પાર્ટીમાં જ રહેશે, આમ આદમી પાર્ટીની સરકાર જ આવશે 2022માં. ભાજપ વિરુદ્ધ અનેક છે તે તેમણે કાર્યક્રમો કર્યા, ભાજપના વિરુદ્ધ તેમણે નિવેદન પણ આપ્યા. પરંતુ આજે એ જ ભાજપમાં તેઓ જોડાયા અને ત્યારબાદ તેમણે કહ્યું કે પાછા તેઓ પોતાના ઘરે પરત ફર્યા છે તેવું તેમને લાગ્યું. તો અચાનક આ પ્રકારના સૂર કેમ બદલાયા છે, આમ આદમી પાર્ટી તરફથી તેમની નારાજગી કેમ છે, તે પણ એક મોટો સવાલ છે તે બની રહ્યો છે. ભાજપ કોંગ્રેસની જે મિલીભગતની પાર્ટી તેમણે ગણાવી હતી વિજય સુવાળીએ, જે પ્રકારે આપણે વાત કરી અમારા શોમાં પણ તેમણે કહ્યું હતું, એક સમયે જે ભાજપ
સુવાળા માટે તાનાશાહીવાળી સરકાર હતી, જે પ્રકારે આપણે વાત કરી કે તેમના ખુદ એ શબ્દો હતા કે તાનાશાહીવાળી સરકાર પણ ગણાવી હતી. 7 મહિનામાં જ વિજય સુવાળાએ આમ આદમી પાર્ટીમાંથી ભાજપમાં જોડાયા. આમ આદમી પાર્ટી સાથેનો તેમનો મોહભંગ છે તે અત્યારે સામે આવ્યો. તો ક્યારે પક્ષ પલટો નહીં કરવાનું વચન આપનારાએ તેમનું વચન તોડ્યું, તો કેમ તોડ્યું, શું નારાજગી હતી તેમની આમ આદમી પાર્ટીથી, તમામ મુદ્દે આજે આપણે ચર્ચા કરીશું. તો જે પ્રકારે મિલીભગતની પાર્ટી પણ ગણાવી હતી, આમાં આમ આદમી પાર્ટીના જે અમદાવાદ શહેરના યુવા ઉપાધ્યક્ષ પણ આજે ભાજપમાં જોડાયા, જેમાં નીલમ વ્યાસ તેઓ આજે પણ ભાજપમાં જોડાયા. તો એક બાદ એક 3 ઝટકા છે તે અત્યારે આમ આદમી પાર્ટીને પડ્યા છે. 2022ની ચૂંટણી પહેલાં ખૂબ જ મોટા ઝટકા છે આ 3 કહી શકાય. હવે આગળ આપણે વાત કરીએ તો આમ આદમી પાર્ટીમાંથી બીજા પણ કોઈ રાજીનામા પાડવાના છે કે કેમ, તેના પર મુદ્દે પણ આજે આપણે ચર્ચા કરીશું. અને આમ આદમી પાર્ટી માટેની નારાજગી શું છે, કારણ કે 4 કલાકમાં 1 સાથે 3 રાજીનામા છે તે સામે આવ્યા, તો કઈ પ્રકારની નારાજગી છે આમ આદમી પાર્ટીમાંથી. હાલમાં જ વાત કરીએ તો થોડા સમય પહેલાં જે પેપર લીકના મામલે છે તે આમ આદમી પાર્ટી દ્વારા આંદોલન પણ કરવામાં આવ્યું, જે પ્રકારે કમલમમાં હિંસાના દ્રશ્યો સામે આવ્યા, ત્યારબાદ સુદાન ગઢવી, ગોપાલ ઇટાલિયા તે લોકોને કહી શકાય કે કેસ પણ થયો તેમની વિરુદ્ધમાં. મહેશ સવાણીની વાત કરીએ તો તેઓ 6 દિવસ ઉપવાસ પર પણ જોડાયા આમ આદમી પાર્ટી તરફથી. જે પણ નારાજગી છે તે શું છે, કારણ કે મહેશ સવાણીની વાત કરીએ તો તેઓ ઉપવાસ આંદોલન પર પણ જોડાયા હતા, 6 દિવસ બાદ તેમણે જે આમ ઉપવાસ કર્યા હતા તે તેમણે તોડ્યા હતા, કારણ કે જે પ્રકારે આમ આદમી પાર્ટી પર તેમનો વિશ્વાસ હતો, તેઓ જ્યારે જોડાયા ત્યારે પણ તેમણે કહ્યું હતું, તો શા કારણે અચાનક આ રીતે તેમણે રાજીનામું આપવું પડ્યું છે, અચાનક એવા તો શું કારણો થયા, અચાનક તો એવા શું પરિબળો આવ્યા કે તેમણે આ પ્રકારે રાજીનામું આપવું પડ્યું છે. હવે બીજા એક સવાલો થઈ રહ્યા છે, જેમાં મહેશ સવાણી પણ ભાજપમાં જોડાશે કે કેમ, એ પણ આ એક મોટા સવાલ છે તે થઈ રહ્યા છે. કારણ કે તેમણે જે પ્રકારે આજે પ્રેસ કોન્ફરન્સ કરી અને તેમાં પણ તેમણે કહ્યું કે સેવા જ્યાં કરવા મળશે ત્યાં તેઓ જોડાશે, સેવાભાવી પાર્ટીમાં તેઓ જોડાશે, ભાજપમાં સેવા કરવાનો મોકો મળશે તો તેઓ ભાજપમાં પણ જોડાશે. એટલે કે તેમણે સ્પષ્ટ સંકેત છે તે પણ આપ્યા આમાં, કે ભાજપમાં જોડાવાના સંકેત પણ તેઓ આપ્યા છે. પરંતુ આમાં સચ્ચાઈ કેટલી છે, ભાજપમાં જોડાશે કે કેમ, તે પણ એક મોટો સવાલ છે. આજે વિજય સુવાળાની વાત કરીએ તો જ્યારે તેમણે રાજીનામું આપ્યું ત્યારે તેમણે આ જ પ્રકારનો વાત કહી હતી, જે મહેશ સવાણીએ કહ્યું કે તેઓ સેવાભાવી માણસ છે, સમાજના માણસ છે, સમાજ સેવા કરતા રહે છે અને તે જ પ્રકારે તેઓ સમાજ સેવા કરતા રહેશે અને રાજનીતિ માટે તેઓ નથી બન્યા તેવું તેમણે કહ્યું હતું. પરંતુ જ્યારે હવે ભાજપમાં જોડાયા છે એટલે કે અચાનક જ સૂર બદલાયેલા છે જોવા મળ્યા છે. એ જ રીતે અત્યારે મહેશ સવાણી પણ કહી રહ્યા છે કે જે સમાજ સેવા માટે હું બનેલો છું, રાજનીતિમાંથી રાજીનામું આપું છું, પરંતુ આગળ હવે તેઓ બીજી કોઈ પાર્ટીમાં જોઈન્ટ થશે કે કેમ, અને જે તેમણે કહ્યું કે ભાજપ દ્વારા સેવા કરવાનો મોકો મળશે તો ભાજપમાં પણ જોડાશે, એટલે કે ભાજપમાં જોડાવાના તેમણે સંકેત આપ્યા કે શું, અને ભાજપમાં જોડાશે કે કેમ, અને ભાજપમાં જોડાશે તો એની અસર કેટલી પડશે. કારણ કે વિજય સુવાળાની વાત કરીએ તો તે પણ ખૂબ જ મોટું નામ છે, લોકગાયક છે, તેમની પણ ફેન ફોલોઈંગની વાત કરીએ તો ખૂબ જ વધારે છે. મહેશ સવાણીની વાત કરીએ તો જાણીતા ઉદ્યોગપતિ છે, ખૂબ જ મોટું નામ છે પાટીદારોનું. એટલા જ માટે કહી શકાય કે જો હવે તેઓ ભાજપમાં જોડાશે મહેશ સવાણી, તો તેનાથી કેટલી અસર થશે, તમામ મુદ્દે આજે આપણે ચર્ચા કરીશું. તો ચર્ચા કરીશું આજે, શું આપની ભાજપમાં ભરતી, 1 સાથે 3 રાજીનામા અને આગળ હવે આમ આદમી પાર્ટીની રાહ કેવી હશે, તમામ મુદ્દે આજે આપણે ચર્ચા કરીશું અને સાથે 2022ની ચૂંટણીને લઈને પણ ચર્ચા કરીશું. તો ચર્ચામાં આપણી સાથે મહેમાન જોડાઈ ગયા છે. સૌથી પહેલાં આપણે ઇન્ટ્રો કરાવી દઈએ, મુકેશ પંચાલ આપણી સાથે કોંગ્રેસથી જોડાયા છે, વત્સલ સોનાગરા આમ આદમી પાર્ટીથી આપણી સાથે જોડાયા છે અને રાજેશ ઠાકર રાજકીય વિશ્લેષક છે તે આપણી સાથે જોડાયા છે અને થોડી જ વારમાં આપણી સાથે ભાજપ તરફથી સ્નેહલ જોશી પણ જોડાશે. તો સૌથી પહેલાં તમામનું બુલેટિન ઇન્ડિયામાં ખૂબ ખૂબ સ્વાગત છે અને ચર્ચાની આપણે શરૂઆત કરીશું. સૌથી પહેલાં તમામ પાસે 2-2 મિનિટ અને 2-2 મિનિટમાં આપની પ્રતિક્રિયા લેવા માગું છું. આપ આ મુદ્દે શું કહેવા માગો છો, આજે રાજનીતિમાં ખૂબ જ તેજ હલચલ જોવા મળી છે, આજે અચાનક જ આ રીતે આમ આદમી પાર્ટીમાંથી 3 રાજીનામા 1 સાથે અને ભાજપમાં જોડાયા, તો શું કહેશો સૌથી પહેલાં 2-2 મિનિટ આપ સૌની પાસે. મુકેશભાઈ
આપનાથી શરૂઆત કરીએ. સૌથી પહેલાં બે મિનિટ આપની પાસે, પ્રાથમિક પ્રતિક્રિયા શું કહેશો આ રાજનીતિને લઈને? મુકેશભાઈ, આપનો અવાજ મ્યુટ છે. જી જી જી, આવ્યો આવ્યો, જી જી આવ્યો, અવાજ આવ્યો. જી હા, એટલે આપના માધ્યમથી જે આ વાત આજે કરવામાં આવી છે, પણ જે આ આયારામ ગયારામની જે વાત છે ને, એ બહુ જૂની છે. અને ખાસ કરીને જે ભાજપની વાત છે કે ભાઈ ભાજપમાં ભળ્યા, તો ભાજપ પાર્ટી માટે મને હવે વિચાર આવે છે કે ભાજપ એક બાજુ કહે છે કે અમારી પાસે પેજ પ્રમુખથી લઈ અને વડાપ્રધાન સુધીના કાર્યકર્તા છે, અને એટલી બધી લાર્જેસ્ટ પાર્ટી છે, અસંખ્ય કાર્યકર્તા છે, તો વારે ઘડીએ એમણે દરેક પાર્ટીમાંથી લોકોને તોડીને એન કેન પ્રકારે એના ધંધામાં, વ્યવસાયમાં, ગુનાહિત રીતે, કોઈ પણ રીતે ડરાવી ધમકાવી, અને જે લોકોને તોડવાનું કામ આ ભાજપ પાર્ટી સેના માટે કરે છે, એક તો મને પોતાને અંદરથી વિચાર આવે છે કે બીજી પાર્ટીના લોકોને લઈ જઈને જ એમની પાર્ટી સદ્ધર, એમની પાસે કોઈ કાર્યકર્તા એમની પાર્ટીને 2022માં જીતાડી શકે એવું નથી, એવું આના ઉપરથી ફલીભૂત થાય છે. અને દરેક ચૂંટણીમાં ફલીભૂત થતું હોય છે કે એમની પાસે સક્ષમ કાર્યકર્તા નથી, એટલે બીજાની પાર્ટીમાંથી તોડી તોડી અથવા ના તૂટે એવા હોય એના બેકગ્રાઉન્ડ કે આજુબાજુનું જોઈ અને એને એન કેન સામ દામ દંડ ભેદની નીતિ અપનાવી અને લઈ જવાનું જે કામ કરે છે. મને એમ લાગે છે કે આ કઈ દિશામાં આ બીજેપી જઈ રહી છે એ મને ખબર નથી પડતી, પણ ગુજરાતની જનતાની નજર ખૂબ ઝીણી અને બાયનોક્યુલર થી જોવે છે, જે 2022માં જવાબ આપશે એની હું વિગતે વાત આપને કરીશ. જી વચલભાઈ, ખરેખર તો જ્યારે જ્યારે ભારતીય જનતા પાર્ટી પોતાની હાર જોતી હોય છે, એ ચાહે પહેલા હોય કે આ ફેરાની ચૂંટણીની હોય કે જ્યારે બી હોય, XYZ કોઈ પણ હાર જોવે, હાર નજીક આવતી જોવે છે. આ પહેલાં બી આપણે ઘણા ઉદાહરણો જોયા જ છે કે જ્યારે 10-10 ધારાસભ્ય કોંગ્રેસમાંથી ઉઠાયા હોય ભારતીય જનતા પાર્ટીએ, એટલે ક્યાંક ને ક્યાંક કોઈ પણ પાર્ટીમાંથી એ લોકો લે છે. આમ આદમી પાર્ટીમાંથી આ પહેલી વખત એવું બન્યું કે બે એક નેતા એમાં ટૂંકમાં ભારતીય જનતા પાર્ટીમાં જોઈન થયા છે. એટલે ક્યાંક ને ક્યાંક કેવું છે કે મારું પર્સનલ એવું માનવું છે કે જો સેવાના નામ ઉપર તમે રાજીનામા આપતા હોય ને તો સેવા તો કોઈ પણ પાર્ટીમાંથી થાય. સેવા કરવી એ પોતાનામાં છે, એ કોઈ પાર્ટીને સંલગ્ન નથી કે સેવા કરવી. રહી વાત ભારતીય જનતા પાર્ટીની, કેવું છે કે જો તમે પ્રેમથી આવો તો ઠીક છે, જો ના આવો તો સામ દામ દંડ ભેદ. જેમ કે આપણે વિજયભાઈ સુવાડાની જ વાત લઈ લઈએ, તો એમનું એક ગુજરાન ચાલતું હોય છે તો એ પ્રોગ્રામ પરથી ચાલતું હોય છે. આજે પર્સનલી બધાને પોતપોતાના ઇન્ડિવિજ્યુઅલ, કોઈ બિઝનેસ કરે છે તો કોઈ જોબ કરે છે, અને એમનું એક જે છે એ એમનું પ્રોગ્રામથી ચાલતું હોય છે. અને ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી એવું પ્રેશરાઇઝ કર્યું હોય કે ભાઈ આ માણસને કોઈ પ્રોગ્રામો ના આપવા દેતા. બાકી આજે 6 મહિનામાં આટલા મોટા, ટૂંકમાં આટલા મોટા કદના જે કલાકાર હોય, એ 6 મહિનામાં પોતાની વાત ઉપરથી કીધેલી વાતમાંથી ફરી જાય, એટલે એ વસ્તુ બી એ યોગ્ય નથી હોતી. જી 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 જી, આગળ વધીશું આપણે, ફરીથી આવીશું આપણી પાસે અને વિસ્તારપૂર્વક ચર્ચા કરીશું. રાજેશભાઈ, આપનું શું કહેવું છે? સૌથી પહેલા 2 મિનિટ. રાજકીય ભૂકંપ જેવી ઘટના નથી ગુજરાતના રાજકારણની અંદર બહુ મોટો ઉલટફેર કરી નાખે. એટલે વિજય સુવાળા મારા માટે રાજકીય વિશ્લેષણનો વિષય જ નથી. આ રાજકીય કસુવાવડ છે. 6 મહિના થયા રાજકીય ગર્ભમાં હતો માણસ, એનું શરીરની રચના થાય એ પહેલા એ માણસે પોતાની માના સોગંદ ખાધા હતા જે રાજનીતિ માટે, એણે પોતાની રાજકીય સ્વાર્થ માટે આજે એમના બાપ બદલી નાખ્યા. હવે આવા માણસની ચર્ચા આપણે ટીવી ડિબેટના માધ્યમથી કરીએ, એના કરતા આ બદલાતી જતી રાજનીતિ છે એ સૌથી મોટો ચિંતાનો વિષય છે. અને આમ આદમી પાર્ટીના ભાઈએ કીધું બિલકુલ સાચી વાત છે, આ જે નટ નટીઓ છે કે ડાયરા છાપ લોકો છે, એમનું ગુજરાન વાઇબ્રન્ટના તાઇપા હોય, કાંકરિયા કાર્નિવલ હોય, રણોત્સવના રાસડા હોય, ટ્રમ્પ આવવાના હોય તો મંચ ઉપર નાચવા કૂદવાનું હોય, એનાથી એમના ઘર ચાલતા હોય છે. એટલે એમની કેરિયર દાવ ઉપર હતી. એટલે કેરિયર જયારે દાવ ઉપર હોય ત્યારે મોટા મોટા ભલે રાજકારણમાં આવ્યા પછી એમણે દાવા કર્યા હોય, પણ જયારે ઘેર આંડલા કુસ્તી કરવાની સ્થિતિમાં આવે ને ત્યારે આ સંઘર્ષની બધી વાતો ભૂલાઈ જતી હોય છે. અને એટલા માટે માત્ર 6 મહિનાની અંદર જે આઈડિયોલોજીની વાતો થાય છે કે મારી 3 પેઢી ભારતીય જનતા પાર્ટીમાં હતી, તો ભાઈ તમને 6 મહિના પહેલા ખબર નથી
તો આ આઈડિયોલોજીની બિલકુલ વાત નથી. આ માત્ર રાજકીય ભય છે, કાં તો રાજકીય મહત્વાકાંક્ષા છે, કાં તો રાજકીય સ્વાર્થ છે. અને વિજય સુવાળા એવું મોટું કોઈ નામ નથી, ત્યાં તમાશાને તેડું નહીં. ડાયરામાં માણસ ભેગા થાય, નોટો ઉછાળે એટલે તમારા ઉપર મતો ઉછાળે જરૂરી નથી. આપણે બહુ મોટી સેલિબ્રિટીઓને રાજનૈતિક જમીન ઉપર પછડાટ ખાતી જોઈ છે, અને આ ભારતીય જનતા પાર્ટી પણ જાણતી હોય. એટલે આમ આદમી પાર્ટીએ બહુ શોક વ્યક્ત કરવાની જરૂર નથી, ભારતીય જનતા પાર્ટીએ બહુ અરખાવવાની જરૂર નથી. હા, એક માઇન્ડસેટ એવો ક્લિયર થાય કે ઉભી થતી પાર્ટી છે એ પાર્ટીના મોટા મોટા માણસો હવે તોડી અને ભારતીય જનતા પાર્ટી તરફ આવી રહ્યા છે. આટલો રાજકીય હેતુ અમારા નથી બર. જી જી, વિસ્તાર જી આ ફરીથી આવી છે, વિસ્તારપૂર્વક આપણી પાસે જાણીશું તમામ કારણો. નિહાલભાઈ, આપનું શું કહેવું છે? સૌથી પહેલા બે મિનિટ. ભારતીય જનતા પાર્ટીની જે વિચારધારા છે, સબકા સાથ સબકા વિકાસ સબકા વિશ્વાસ, એ વિચારધારાથી ચાલનારી અમારી એક પાર્ટી છે. અને અમારા આદરણીય અમિતભાઈ શાહે કીધું છે, જેમ નેશન ફર્સ્ટ પાર્ટી સેકન્ડ એન્ડ સેલ્ફ લાસ્ટ, એટલે આ વિચારધારાથી પ્રેરાઈને આજે એક લોકગાયક અમારા ત્યાં જોડાયા છે. તો ચોક્કસપણે પાર્ટીના દરેક સભ્ય એને હૃદયના અંતઃકરણથી એક કાર્યકર્તા તરીકે આવકારશે, અને આગામી દિવસોમાં પાર્ટીની અંદર એમને જે પણ દાયિત્વ મળશે તો એ કામ કરતા રહેશે. એટલે આની અંદર હું બીજું આને બહુ લાંબી ચોડી વાત ના કરતા હું ખાલી એટલું જ કહીશ કે એ વિજયભાઈની જે વાત પરથી અમને પણ લાગ્યું કે એમનું જે કહેવું હતું કે ભારતીય જનતા પાર્ટી રાષ્ટ્રહિતમાં કામ કરતી પાર્ટી છે, અને એટલે હું આજે અહીંયા એમને આ પ્રેરણા મળી છે, એ મારી દ્રષ્ટિએ ખૂબ પોઝિટિવ વસ્તુ છે. ભારતીય જનતા પાર્ટી પોઝિટિવ પોલિટિક્સ માં માનનારી પાર્ટી છે, એટલે એમનો સ્વાગત કરીશું અમે. જી જી જી, ચર્ચાની આપણે શરૂઆત કરીશું. રાજેશભાઈ, આપનાથી શરૂઆત કરીશું. આપે જે તમામ કારણો જણાવ્યા, આપણે મહેશ તોવાણાની પણ વાત કરીએ, મહેશ સવાણીની પણ વાત કરીએ, તમામ આ બંને મોટા માથા છે, બંનેની આપણે વાત કરીશું. જે કારણો આપ જે કહી રહ્યા છો, બીજું કયા કયા કારણો છે કે એમણે આ રીતે પક્ષ બદલવો પડ્યો, જે રાષ્ટ્રહિતમાં કામ કરે છે, જે છ મહિના પહેલા જોડાયા ત્યારે તો તમને ખ્યાલ નહીં હોય કે રાષ્ટ્રહિતમાં કામ કરે છે, એ વખતે તેમાં જોડાયા. મારા જે પૂર્વજો છે, જે પણ પરિવારના છે, તે ભાજપમાં હતા અને હવે જોડાયા, તો પહેલાં નહીં ખ્યાલ હોય તો શું કરવા આ પક્ષ પલટો છે તે આટલા જ 7 મહિનામાં જ તેમણે કરવો પડ્યો છે. ભારતનું બંધારણ 18 વર્ષે તમને મતનો અધિકાર આપે છે, એટલે બંધારણ એવું સમજે છે કે 18 વર્ષે માણસ એટલો રાજકીય પુખ્ત થઈ જાય કે પોતાના રાજકીય નિર્ણયો લેવા માટે સક્ષમ થઈ જાય. આજે વિજય સુવાળા, એમની 3 પેઢી ભારતીય જનતા પાર્ટીની આઈડિયોલોજી સાથે હતી, ભારતીય જનતા પાર્ટી રાષ્ટ્રહિતમાં કામ કરતી હતી, નરેન્દ્ર મોદીના એ બહુ મોટા ઉપાસક છે, આ બધી જ વાતો 6 મહિના પહેલા એમના મગજની અંદર કેમ નહોતી? અને આજે અચાનક 6 મહિના પછી, હા એમણે બહુ લાંબુ રાજકારણ કર્યું હોય 8-10 વર્ષ સુધી, અને પછી કોઈ આઈડિયોલોજીકલ ડિફરન્સ હોય કે આમ આદમી પાર્ટીની સત્તા આવી હોય, જે સત્તા જે હેતુ માટે બની હોય એ પ્રમાણે આમ આદમી પાર્ટી કામ ના કરતી હોય અને ડિફરન્સ થયા હોય છૂટા પડે, તો ક્યાંક સમજી શકાય એવી વાત છે. હજી તો એમને જે એમની કુળદેવી છે એના સોગંદ ખાધા છે એની સહી સુકાઈ નથી, અને એ આજે એમ કહેતા હોય કે સી આર પાટીલ મારા પિતા તુલ્ય છે. તો તમે રાજકીય જે તમારા વારસદારો કઈ રીતે બદલાતા હોય છે અને એમનું જે સ્ટેન્ડ છે એ કેવી રીતે બદલાતું હોય છે, સામાન્ય પ્રજા સમજી શકે એમ વાત છે. એટલે મેં જે પહેલા કીધું એ જ મારી વાત ફરી કરું કે આ જેટલા પણ ગુજરાતની અંદર તમે જોશો તો ડાયરા છાપ માણસો છે, નટ નટીઓ છે કે કલાકારો છે, એમનું ગુજરાન એ સરકારના મેળાવડાઓ તાયફાઓ ને એના ઉપર ચાલતું હોય છે. અને એટલે સૌથી મોટો ભય એક તો એ હોય છે કે એમની આજીવિકા ઉપર અસર થાય. બીજું, ઈસુદાન ગઢીનો જે પ્રસંગ થઈ ગયો એના પછી એક ભયનો માહોલ હોય તો ભાઈ આ રાજનીતિની અંદર, કારણ કે તમે જયારે સંઘર્ષ કરવા જાઓ ને ત્યારે તમારી પાસે તમામ પ્રકારના, એટલે તમને આર્થિક નુકસાન થઈ શકે, તમે પરિવાર માટે સમય નહીં આપો, રાજનીતિ કરવા માટે નીકળ્યા છો, જેટલા જોખમ છે એ બધા જોખમની તમને ખ્યાલ હોવો જોઈએ, અને તો જ મોટી મોટી વાત તો કરવી જોઈએ. આ તો રાજનીતિ બદલવા માટે આવ્યા હતા અને પક્ષ બદલવા માંડ્યા છે, અને એ કેટલા સમયમાં? એના કરતા તો હું આ મુકેશભાઈ બેઠા જેવા લોકોને સલામ કરું છું, 25-25 ને 27-27 વર્ષથી કોંગ્રેસ સત્તામાં નથી, અને તે છતાં ફરી પાર્ટી સત્તામાં આવે, પોતાની આઈડિયોલોજી ફરી પ્રસ્થાપિત થાય ગુજરાતના, એના માટે જજુમી રહ્યા છે. તો સત્તા જ તો તમારો પ્રાણવાયુ હોય, કે સત્તાથી જ તમારી રાજનીતિ ચાલતી હોય, તમારું ઘર ચાલવાનું હોય, એ ઉદ્દેશથી તો જેમ રાજનીતિમાં આવતા હોય. અને બીજી વસ્તુ, આજે જેમને ફેન કહી રહ્યા છે નરેન્દ્ર મોદી માટે, એમણે શું કીધું છે જાહેર મંચ ઉપરથી? એટલે ભારતીય જનતા પાર્ટી તો સબકા સાથ સબકા વિકાસના પેલા સૂત્રની નીચે
નરેન્દ્ર મોદીના ખિસ્સા કાતરું કેનાર વરુણભાઈના પણ સ્વીકારી લેશે, એમનું દિલ મોટું છે, પણ જનારાઓએ વિચાર કરવાનું છે કે આપણું સ્ટેન્ડ પ્રજાની અંદર આપણે કેવી રીતે ક્લિયર કરીશું. જે કાલ સુધી આપણે જેમને એમ કહેતા હતા ગુજરાતની ઘોર ખોદી નાખી છે કે જે પાર્ટીએ ગુજરાતના લોકોનું અહિત કર્યું છે, આ પ્રકારના તમામ સ્ટેટમેન્ટ આપતા હતા, અને આજે અચાનક કમલમની અંદર જતા જે સિંહ સાંકળે નહોતો બંધાતો એ ભગવા ખેસથી એવો બંધાઈ ગયો કે એમણે પક્ષના પ્રમુખને પોતાના પિતા ઘોષિત કરી દીધા. એટલે આ પ્રકારની રાજનીતિ કરનારા લોકોની બહુ ચર્ચા ના થવી જોઈએ, પણ આ રાજનીતિ કઈ દિશામાં જઈ રહી છે એની ચોક્કસ ચર્ચા થવી જોઈએ. અને એટલા માટે આયારામ ગયારામની જે રાજનીતિ છે એને પ્રજાએ બહુ સૂક્ષ્મ દ્રષ્ટિથી જોવી જોઈએ. એટલે વિજય સુવાણાના ડાયરાના પ્રશંસકો હોઈ શકે, એમના ગાવાના પ્રશંસક હોઈ શકે, પણ આજે આમ આદમી પાર્ટી છે એટલે ટોળું આમ આદમી પાર્ટીને વોટ આપશે, આજે ભાજપમાં ગયા એટલે ભાજપને વોટ આપશે. આવી રીતે જો ગેટાની રીતે જો પ્રજાને લોકો ગણતા હોય તો બિલકુલ એમની ગણતરીઓ ખોટી છે, કારણ કે પ્રજા બહુ જ શાણી છે. મને સલમાન ખાન પ્રસન્ન હોય એટલે એવું નથી કે સલમાન ખાન ચૂંટણી લડે હું એનો મત આપી આવવાનું. એટલે દરેકને પોતપોતાની રાજકીય વિચારધારા હોય છે, પોતાના હિત ક્યાં સચવાતા હોય છે, આ બધું જ પ્રજા વિચારતી હોય છે. એટલા જ માટે મેં કીધું કે આવા લોકો રાજનીતિ અને ભારતીય જનતા પાર્ટી 100% શો કરે, કારણ કે એમના માટે એક નવો ઊભું થતો વિકલ્પ હતો, એ વિકલ્પ તૂટી રહ્યો છે એવો સંદેશો પ્રજાની અંદર જાય, અને એ ભારતીય જનતા પાર્ટી માટે એડવાન્ટેજ છે. એટલે ભારતીય જનતા પાર્ટી એમાં ખોટું કશું નથી કરતી, પણ જે લોકો રાજનીતિની અંદર જુદી રાજનીતિ કરવા માટે ગુજરાતની અંદર આવ્યા હતા, એ લોકો કઈ પ્રકારની રાજનીતિ કરતા હતા એ માત્ર 6 મહિનામાં. એટલે મેં કીધું ના, રાજકીય ભૂકંપ નહીં, આ રાજકીય કસુવાવડ છે. જી જી સ્નેહલભાઈ, જે રીતની વાતો આપણે મહેશ સવાણીએ પણ કહી હતી ભાજપની વિરુદ્ધમાં, વિજય સુવાળાએ પણ કહી હતી, તાનાશાહી સરકાર ગણાવી દીધી જે રીતે રાજેશભાઈ અત્યારે કહ્યું, અને એ જ અત્યારે ભાજપમાં જોડાઈ ગયા છે. શિવમભાઈ, આપણા દેશની હું એક વાત કરીશ કે આ એક ખૂબ સારી વસ્તુ છે કે લોકતંત્ર છે, અને અમારી ગર્વથી કહીશ કે અમારી પાર્ટી પણ એકદમ લોકતાંત્રિક ઢબે જ્યારે ચાલી રહી હોય તો દરેક વ્યક્તિ પોતાના વિચાર વ્યક્ત કરે છે, સમયાંતરે પોતાના વિચારની અંદર એ લોકોને જાણ થાય, ખબર પડે. હવે ધારો કે આપણે આજે કેસ સ્પેસિફિક વાત કરી, આપણે જે વ્યક્તિની ચર્ચા માટે અહીંયા ભેગા થયા છે કે જે આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા, તો એમને જ્યારે આમ આદમી પાર્ટીના વરિષ્ઠ નેતાઓ આ રીતે કાર્યાલયમાં ઘૂસીને ધમાલ કરી, આ બધા જે પ્રસંગો બને, તો એની છાપ આખા ગુજરાતની જનતાના માનસ પર પણ પડી છે. એ રીતે એ લોકો તો પાર્ટીની વધારે નજીક હતા, એટલે સ્વાભાવિક રીતે એ લોકો પણ પોતે જોવે. અને આ મારા મિત્ર જે કહે છે કે ડાયરા છાપ વ્યક્તિ, તો હું એમ કહીશ કે આપણે થોડું માન આપવું જોઈએ કે એ પણ એક કલાકાર છે, હું પણ એક કલાકાર છું, એટલે મારી કલા જે છે હું મારી રીતે વિકસાવું અને કરું છું. એટલે મારી એક રિક્વેસ્ટ છે કે આપણે કોઈના માટે પણ આવા શબ્દો ના વાપરીએ, કારણ કે એક શ્રમજીવી થી માંડીને મંત્રી સુધી બધા આપણા માટે સન્માનીય છે, પણ આ કલાકારની રીતે સન્માનીય છે, પણ રાજકીય રીતે એમને પોતાની જે આબરૂ કાઢી છે આજે 6 મહિનાની અંદર, પણ તમે જે કહો છો ઘટનાનો ઉલ્લેખ એમણે નથી કર્યો. ડાયરા છાપ ની જગ્યાએ કલાકાર શબ્દ આપણે યુઝ કરીએ તો એ ક્યાં ગાળ છે ભાઈ? જી જી, ડાયરા છાપ ક્યાં ગાળ છે? જી સ્નેહલભાઈ વાત પૂરી કરી, ગાળ કહેવાય, ગાળ દેવાનો વિષય નથી આવતો. એવું એ છે કે આપણે કલાકારને સન્માન આપીએ, પછી કોઈ પણ કલાકાર કોઈ પણ વ્યક્તિ હોય, અને કદાચ એ કોઈ વિચારધારાનો છે ને તમને કદાચ નથી પસંદ, તો આપણે સન્માન આપીએ. હવે હવે જયારે મારે કહેવું છે કે આવા આવા વ્યક્તિ જયારે જોડાય છે તો એને કોઈ પણ પાર્ટીમાં હશે એને દેશ માટે કંઈક કરવું છે, એટલે એને એ વ્યક્તિએ હવે એવું નિર્ણય કર્યો કે ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી એને સેવા કરવી છે. તો મારી દ્રષ્ટિએ એક યુવાન તરીકે હું એને આવકારું છું કે આજે એની આઈડિયોલોજીમાં જે પણ ચેન્જ આવે, એને જે બધી ઘટનાઓ જોઈ, આમ આદમીની અંદર જે બનતી ઘટનાઓ જોઈ, એના પરથી એમને લાગ્યું કે આ જે ઘટના થાય છે એનાથી પોતાની એમની છબી પર પણ એમની ખરાબ અસર પડશે, પોતાનું જે બેનર જે આમ આદમીનું બેનર ને કેસ લઈને ફરતા હતા એના લીધે એમને પણ કંઈક નુકસાન થશે અંગત રીતે એમની છબી પર. એટલે એમને આવો એક વ્યક્તિગત રીતે નિર્ણય લીધો હતો, પાર્ટીની અંદર રજૂઆત થઈ, પાર્ટીને યોગ્ય લાગ્યા, એટલે એમને આજે સ્વીકાર્યા છે. અને આગામી દિવસોમાં પણ જે લોકો આઈડિયોલોજીકલી પાર્ટીની સાથે જે મતભેદ હોય એ હટાવી અને એ લોકો પાર્ટીની વિચારધારાથી કામ કરવા પ્રેરાતા હશે, તો ચોક્કસપણે અમારા જે મોવડી મંડળ છે તેનો નિર્ણય લઈ અને જો યોગ્ય લાગશે એમને તો એને આવકારશે. જી વત્સલભાઈ,
સેવાની વાત અહીંયા કરી રહ્યા છીએ. તો સેવા ભારતીય જનતા પાર્ટી કરે છે, આમ આદમી પાર્ટીમાં સંગઠન નથી. તો સેવા દરેક પાર્ટી અલગ અલગ સેવા કરે છે આમાં, અને યુવા નેતા કોઈ જોડાય છે તો તેમની કોઈ વિચારધારા અત્યારે રાજનીતિમાં નથી. પાર્ટી જે વિચારધારા રાખે છે એ જ રાખવાની, પછી બદલી દેવાની પાર્ટી. હવે સ્નેહલભાઈ બહુ સારી વાત કીધી અને હું એમને માન બી આપું છું એમની વાતોને, કે કોઈ પણ નેતા હોય આજે કોઈ પણ પાર્ટીમાં જતા હોય, એક્સ વાય ઝેડ, ધારો કે ભાજપમાંથી કોંગ્રેસમાં આવતા હોય કે કોંગ્રેસમાંથી આમાં આવતા હોય, પણ એનું એક ડ્યુરેશન હોય છે કે તમને પાર્ટીથી નાખુશ છો, તમને પાર્ટીમાં કોઈ મહત્વ ના આપ્યું, તો એવું કોઈ અત્યારે જણાવવામાં નથી આવ્યું. એમને પાર્ટીના વિરુદ્ધમાં કોઈ, આમ આદમી પાર્ટીના વિરુદ્ધમાં હજી સુધી કોઈ એવું સ્ટેટમેન્ટ નથી આપ્યું. સંગઠન નથી તેવું કહ્યું, સંગઠન મજબૂત છે. સંગઠન કેવું છે કે એક દિવસમાં કઈ ભારતીય જનતા પાર્ટી સ્નેહલભાઈ વિરુદ્ધમાં હશે, નારાજ હશે તો જોઈન થયા છે ને. હું મારી વાત પૂરી કરી લઉં. સંગઠન એવી વસ્તુ છે કે જે બે પાંચ દિવસમાં નથી થતું, એ ભારતીય જનતા પાર્ટી સ્નેહલભાઈને બી ખબર છે કે એમને ઘણા વર્ષોની મહેનત પછી સંગઠન ઊભું થાય છે. એક દિવસમાં કે બે દિવસમાં સંગઠન ઊભું ના થાય એ તો એમને પહેલા બી ખબર હશે, જોઈન થયા પહેલા બી કે સંગઠન હતું કે નહોતું એ તો એમને ત્યારે બી ખબર જ હશે ને. હવે રહી વાત, હું સ્નેહલભાઈની એક જ વાત સાથે ડિસએગ્રી કરું છું. એમને બધા ઉદાહરણ આપ્યા કે આમ આદમી પાર્ટીએ ભારતીય જનતા પાર્ટી કમલમ ઉપર જે હુમલો કર્યો તો એ ખોટું કર્યું હતું. તો આ ટાઈપનો હુમલો ક્યાં કોંગ્રેસના કોંગ્રેસ ભવન ઉપર થયો હતો અને એમાં ભારતીય જનતા પાર્ટીના ત્યાં બારે પૂતળા બારતા હતા, તો વિચારધારા તો સાહેબ મારીને ભારતીય જનતા પાર્ટીને આ વાતમાં તો દારૂ પીને ધમાલ કરવાની વચ્ચે નતો બોલ્યો સ્નેહલભાઈ. સ્નેહલભાઈ હું વચ્ચે નતો બોલ્યો, હું વચ્ચે નતો બોલ્યો, તમે બોલજો, હું ના નહીં પાડતો, હું તમારામાં વચ્ચે નહીં બોલું. એટલે મારું એવું માનવું છે કે ધારો કે એમની ને વિચારધારા ને આમ આદમી પાર્ટીની બી વિચારધારા એક આમ સમાન જ થઈ, તો વિજયભાઈ સુવાળાએ ખરેખર એ વિચારવું જોઈએ કે આ બે પાર્ટીમાં બે એક બેલેન્સ જ ચાલે છે, તો એ જવાની જરૂર શું છે? આપના મતે કેમ જોડાયા છે વિજય સુવાળા મહેશ સવાણી? મહેશ સવાણીની આપણે અત્યારે એમણે પાર્ટી છોડી છે, કારણ કે તેમણે કહ્યું કે તેમણે જે રીતે કામ કરવું જોઈએ અને જે સમાજ સેવાના માણસ છે તેવું ઉદાહરણ આપ્યું. જે વિજય સુવાળાએ બે દિવસ પહેલા સેવા કરવી હોય ને, સેવા કરવી હોય ને, એ મોટો સવાલ છે. પાર્ટી વગર બી થાય જી, તમારે કોઈની સેવા કરવી હોય ને તો પાર્ટી વગર બી થાય. નારાજગી છે, મહેશભાઈ આજ સુધી સેવા કરી જ છે ને અને હજુ બી કરશે, એમને બહુ સારા કામ કર્યા છે. સીધો સવાલ, અહેવાલ જે પ્રસારિત વારે ઘડીએ આવતું રહે છે આમાં કે ગોપાલ ઇટાલિયા અને ઈશુદાન ગઢવી વચ્ચે કંઈક અણબનાવ છે, બંને વચ્ચે અણબનાવ છે, એનો ડર એમને પોતાને હતો અને ત્યારે બધી એમણે છેડો ફાડી લીધો આમ આદમી પાર્ટીથી. મને આજે મને એટલી ખબર પડે કે કોઈ પણ પાર્ટી, એ ચાહે એક્સ વાય ઝેડ કોઈ પણ પાર્ટી હોય, જો તમને પ્લેટફોર્મ આપતી હોય તો છ મહિનામાં તમને એના પ્લેટફોર્મનો અંદાજો ના આવે. એ કોઈ પણ નેતા કે કોઈ પણ લીડર હશે એ એમને ખ્યાલ જ હશે, એ ચાહે મુકેશભાઈ પોતે હોય કે સ્નેહલભાઈ પોતે હોય, એમને કોઈ પણ પાર્ટી અથવા કોઈ પણ તમને એક પ્લેટફોર્મ આપ્યા પછી છ મહિનામાં એનો અંદાજો ના આવતો હોય છે. એ સિસ્ટમમાં ટાઈમ લાગે તમને સેટ થતા. આજે કોઈ પણ જગ્યાએ તમે પોતે છો તો કોઈ નવી જગ્યાએ જોબ કરવા જાઓ તો બે પાંચ મહિનામાં આપને આઈડિયા ના આવે, વર્ષ બે વર્ષ પાંચ વર્ષ એમાં કામ કરવું પડે, એના સિસ્ટમથી કામ કરવું પડે, ત્યારે તમને સિસ્ટમનો અંદાજો આવે. પછી તમે એમ કહો કે મને સિસ્ટમ સેટ નથી થતી તો એ વસ્તુ અલગ છે. બાકી આમ આદમી પાર્ટી ઉપર હાલની તકે હું એમ માનું છું કે બધી સિસ્ટમ પ્રોપર છે અને એવો કોઈ ઈશુદાનભાઈ વચ્ચે અથવા તો ગોપાલભાઈ વચ્ચે અણબનાવ નથી તો છ મહિના બી ના ચાલ્યો હોત. મહેશભાઈ સવાણીનું અગર રાજીનામાની જ વાત કરીએ તો એ છ દિવસ ઉપવાસ ઉપર બેઠા હતા મહેશભાઈ બી પોતે, તો એમને ત્યાં સુધી તો એ પાર્ટીની આઈડિયોલોજી સાથે સહેમત જ હતા. હવે બે દિવસમાં સડનલી સહેમત, એમને સહેમતિ કેમ દૂર થઈ ગઈ? ત્રણ ચાર મહિનાથી નિષ્ક્રિય હતા આમ આદમી પાર્ટી. ના વિજયભાઈ એવું તો નતું કે કોઈ પ્રોગ્રામમાં તેઓ વિજય સુવાળા હાજર નથી હતા હતા. હું તમને એનું એક્ઝામ્પલ બી આપું, જેમ કે દિલ્હી દર્શનનો એક પ્રોગ્રામ આવ્યો હતો આમ આદમી પાર્ટીનો, જેમાં દિલ્હી લઈ ગયા હતા એમને, અહીંયાના આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને દિલ્હી જોવા માટે લઈ ગયા હતા કે શું કામ કર્યું છે. અને ત્યાં બી અમુક કારણોસર, જેમ કે બીજા પોલિટિકલ લીડર જે હતા અમારા ગુજરાતના, એ ક્યાંક ને ક્યાંક કામમાં વ્યસ્ત, ત્યારે ગોપાલભાઈ ઇટાલી અને વિજયભાઈ સુવાળા આ બે જ જણ ત્યાં હાજર હતા. એટલે એવું નથી કે ત્યાં વિજયભાઈ ક્યાંય એકદમ ઇનએક્ટિવ હતા કે ક્યાંય આવતા જતા નતા, કે એવું નથી. એ બધા પ્રોગ્રામમાં હાજર રહેતા હતા અને મહેશભાઈ બી હાજર રહેતા હતા. હવે એમને શું કારણોસર રાજીનામા આપ્યા એ તો એમનું પોતાનું મન જાણતું હશે અત્યારે. મુકેશભાઈ એમનું શું કારણ છે, જે રીતે હમણાં આમ આદમી પાર્ટી તરફથી કહ્યું એમનું મન જાણે છે, પણ વાત તો થઈ હશે પાર્ટી સાથે કે ભાઈ મારી આ નારાજગી છે, ઈશુદાન ગઢવી પણ મનાવવા ગયા હતા. તો સમગ્ર ઘટના અને આજની રાજનીતિની વાત કરીએ, જે રીતે રાજેશભાઈએ આપનું ઉદાહરણ આપ્યું કે આટલા વર્ષથી સત્તામાં નથી છતાં પણ પાર્ટી સાથે જોડાયેલા છો, તો અત્યારની રાજનીતિના માટે જે રાજેશભાઈએ કહ્યું આપ શું કહેવા માગશો?
હા, એટલે હું વિગતે થોડી વાત કરું. મારા પોઈન્ટ બધા મેં લખી રાખ્યા છે કે એક તો આ જે વિજયભાઈ સુંગાળા એમનું નામ એ મેં તો બહુ હમણાં સાંભળ્યું હતું, હમણાં સાંભળ્યું કે એ ભાજપમાં જોડાયા છે અને એમણે કહ્યું કે ભાઈ નરેન્દ્રભાઈ મોદી ને એમ કે 5 વર્ષનું બાળક ઓળખે, એટલે આ એમણે જે વાત કરી છે ને એ જવાહરલાલ નહેરુ હતા, લાલબહાદુર શાસ્ત્રી હતા, બાળકોના પ્રિય હોય આ બધી આવી નાની વાત એક લોક ગાયક કલાકાર તરીકે ઓળખાય છે આવી વાત કરવી એ બહુ યોગ્ય નથી. કેમ કે પ્રધાનમંત્રી એ પ્રધાનમંત્રી છે, એ દેશના પ્રધાનમંત્રી છે, એટલે બાળક ઓળખે આવી વાત કરીને કે તમે પાર્ટી બદલો એ કઈ બહુ મોટું નથી. અચ્છા, સંગઠનની વાત એમણે કરી, આપનું સંગઠન નબળું ને ભાજપનું સારું. એટલે ભાઈ તમે 7 મહિના પહેલા ગયા હતા ત્યારે તમે નરેન્દ્ર મોદીને ગમે તેમ બોલતા હતા, આજે હવે તમે આપમાંથી તમારો કોઈ સ્વાર્થ નહીં સધાયો હોય એટલે તમે પાછા ત્યાં જતા રહે, પાછા એનું સારું બોલે. એટલે હું તો કહું છું ભાજપ જો એમ કહેતી હોય કે અમારી કેડર બેઝ પાર્ટી છે તો કેડર બેઝ પાર્ટી આવા લોકોને સ્વીકારવા જ ના જોઈએ, મારું તો એવું કહેવું. ભલે એ કહેતા હોય કે હજી પણ આવકાર્ય છે ને ગમે તે આવે તો લેવા તૈયાર છે ને એમની વિચારોથી લેવા, અરે ભાઈ સાચી વાત છે, પણ જે લોકો 7 મહિના પહેલા તમારે ત્યાંથી ગયા છે 7 મહિના પહેલા એને ભાજપ નહોતું ગમતું, નરેન્દ્રભાઈ નો વહીવટ નહોતો ગમતો, દેશનો વહીવટ નહોતો ગમતો, અને એ આપમાં જોડાયા છે ને ગુજરાતને સુધારવા ગયા હતા, અને 7 જ મહિનામાં પાછું ગુજરાત આપનું એમને ના આવ્યું, પાછું બીજેપીની બધી જ વસ્તુ એમને ગમવા માંડીને એમણે ભાજપ સ્વીકારી લીધું. એટલે મને ત્યાં વિજય સંગાળાની જે બાબત છે ને લોક કલાકાર કે ગાયક કલાકાર એની વાતમાં બહુ કઈ દમ નથી લાગતો. ઠીક છે, આપણે ડિબેટ કરીએ વાત કરીએ, પણ એ કઈ ભાજપ ગયા તો ભાજપને કઈ બહુ મોટો ફાયદો નહીં થઈ જાય અને આપમાંથી ગયા તો નુકસાન નહીં થઈ જાય, હું એવું પોતે માનું છું મારી દ્રષ્ટિએ. બીજી વાત કરું, આપણે વાત કરી કે મહેશભાઈ સવાણી, હવે મહેશભાઈ સવાણી એક પ્રતિષ્ઠિત વેપારી છે, હવે એમણે ક્યારેક આ પાર્ટી જોઈન કરી, હવે એમના વિચારો હશે કઈ સમાજનું ભલું કરવાના, આ તે જે કઈ હોય એમાં એ કોંગ્રેસ પણ જોઈન કરી શકે, ભાજપ પણ કે આપ કરી શકે, એમના વિચારો લોકશાહી પદ્ધતિ. પણ એની અંદર એ જયારે અપ્પા ઉપર બેઠા ત્યારના શું સમીકરણો, અત્યારના શું સમીકરણો, આ પાર્ટીની પોતાની જે મૂળભૂત જે એની સંગઠનાત્મક કાર્યવાહી, જે મહેશભાઈ સવાણીને સાથ કેમ ન મળ્યો શું નહીં, અને મહેશભાઈ સવાણીનું પોતાનું વર્તુળ એ બિઝનેસનું હોય કે બીજું ત્રીજું જે હોય હું બહુ ડિટેલ નથી જાણતો, પણ એક પ્રતિષ્ઠિત વેપારી છે એવું માનું છું, તો એવા લોકોને આ પાર્ટીએ કોઈ એવી રીતે પ્રોટેક્શન ના કરી શક્યા હોય કે જેનાથી કદાચ ભાજપ ડેમેજ કરી શકે, કારણ કે ભાજપની નીતિ છે તામ દામ દંડ ભેદથી લોકોને આગા પાછા કરવાની, એટલે એ બી એક ભાગ છે. અને એમણે કહ્યું કે જ્યાં મારું માન સન્માન હશે ત્યાં હું જઈ શકીશ, હવે એ તો લોકશાહીમાં એમના વિચારો છે, જ્યાં પણ જશે એ પાર્ટી એમને આવકારશે એમનો વિષય છે. પણ એટલે આ પાર્ટીનું હું તો એવું માનતો હતો ને જે કે લગભગ આ ગાંધીનગરમાં એ આયા અને જે કોંગ્રેસને હરાવી ત્યારે મને એવું લાગતું હતું કે ભાજપની આ બી ટીમ છે, થોડું ઘણું તો હજી એ લાગે છે, પણ હવે એવું લાગે છે કે કઈક ભાજપની જે કઈ નીતિ રીતિ હતી એ બહાર નથી થતી, અને આ જે નીલમબેન વ્યાસ છે એ પણ કઈ આપમાંથી ગયા છે. હવે આ તો કઈ એટલા બધા મોટા ન્યૂઝ નથી કે જે આપમાંથી કે આવી રીતે નાના નાના જે કઈ કાર્યકર્તા હોય, હવે એ તો ભાજપ વાળાને રોજે રોજ જો ન્યૂઝ બનાવવા હોય ને તો અમદાવાદમાંથી કોઈ પણ કાર્યકર્તાને ગમે તે રીતે કે તારા ઉપર આ કેસ થયો ચલો એને ભાજપનો કેસ. ભાઈ તમે અમારે જરૂર નથી છે નેહલભાઈ, તમે તમને સાંભળ્યા નેહલભાઈ મસ્ત રીતે સાંભળ્યા, 2 મિનિટ ચૂપ રહો બરાબર. અને તમે સમજો બીજી વાત છે, તમારામાં એવું ફૂટે છે શું કે પેજ પ્રમુખ થી લઈને પ્રધાનમંત્રી સુધીના કાર્યકર્તા તમારી પાસે હોવા છતાં તમારે દરેક નાની મોટી ચૂંટણીઓમાં કોંગ્રેસ આપ બીજું ત્રીજું તોડતાડ કરી લોકોના ધારાસભ્યો લોકોના જિલ્લા પંચાયત સભ્યો તોડી અને એ લોકોની સરકારો તોડી તમારી બનાવી, આ જે ભાંગફોડ પ્રવૃત્તિની રાજનીતિ ક્યાં સુધી કરશો? કારણ કે આ ગુજરાતની જનતા તમને જોઈ રહી છે કે આ જે રીતનું તમે રાજકારણ કરી રહ્યા છો અને લાંબુ ન ચાલે આ વસ્તુ. ઠીક છે કે તમને જન આશીર્વાદ આટલા સમયથી મળ્યા છે ગુજરાતમાં અને તમે એના એક સત્તાના મદમાં આવી અને લોકોની પાર્ટીઓ તોડી અને લોકોના કાર્યકરોને સામધામ દંડ ભેદથી તોડવાનો પ્રયત્ન કરી શકો છો, એ તમારી આવડતનો ભાગ છે ને, ક્યાંક
કોક ફસાયેલો માણસ. પણ કહેવાનો મતલબ એવો છે કે ગુજરાતની પ્રજા સાથે તમે અન્યાય કરી રહ્યા છો, કારણ કે જે માણસ એક સમયમાં ભાજપમાં રહીને કોંગ્રેસને ગાળ દેતો, કોંગ્રેસમાં રહીને ભાજપને ગાળ દેતો, પેલી બાજુ રહીને પેલાનું ખરાબ બોલતો, અને અલ્ટિમેટલી ભાજપે એના ઉપર જયારે કેસ કર્યા હોય, એના ઉપર કેસ ચાલતા હોય, અને જયારે એ ગુનેગાર ભાજપમાં આવી જાય એટલે દૂધથી ફર્સ્ટ ક્લાસ ધોવાઈ જાય, એ પવિત્ર થઈ જાય, ગંગામાં નાઈને આવ્યો હોય એવું થઈ જાય. એટલે આજે રાજનીતિ છે ને એ ગુજરાતની જનતા હવે 100% જાણી ચૂકી છે, અને મને એવું લાગે છે કે હવે આ લાંબી રાજનીતિ નહીં ચાલે. અને નક્કી કર્યું છે તમે જુઓ, અને એના ભાગરૂપે આજે કઈક ભાજપના સી આર પાટીલ સાહેબ બોલ્યા છે કે હવે ભાજપના કાર્યકરો એક્શનમાં આવી જાઓ, કારણ કે હજી સુધી એક્શનમાં નહોતા આવે. મને લાગે છે કે 2022 નું એક્શન હજી પાટીલ સાહેબ ને બરાબર નથી લાગતું, તોડશે તો જ અમને એક્શનમાં આવે છે. કારણ કે ભાજપના જે પ્રમુખ અને કાર્યકર્તા ઉપર હજી અમને વિશ્વાસ નથી, એ પાકું સાબિત થાય છે એમના સ્ટેટમેન્ટ. આપણે જવાબ લઈ લઈએ, જવાબ લઈ લઈએ સ્નેહલભાઈ જોડેથી. સ્નેહલભાઈ, પાર્ટીઓ કેમ તોડો છો? મુકેશભાઈ સીધો સવાલ કર્યો, અને કેમ વિશ્વાસ નથી અધિકારીઓ ઉપર? અરે મુકેશભાઈ નો જે પ્રશ્ન છે કે પ્રેસ પ્રમુખ થી લઈને પ્રધાનમંત્રી સુધી જો બધા હોય તો તમે લોકો શું કરવા નવા નવા કાર્યકર્તા લો છો? સૌથી પહેલું તો કે એ પહેલો જે વિષય છે એ કોંગ્રેસ નો નથી, અમારું જે સંગઠન છે એ અમારું મોવડી મંડળ ચલાવે છે મુકેશભાઈ, અને આપ એમાં કદાચ સલાહકાર છો નહીં, અને મને ખ્યાલ છે ત્યાં સુધી તો આપ ગુજરાતની જનતા વતી કહું છું, વિનંતી, હા જનતાની વાત કરું છું. હવે હવે આપણે આખું વિશ્વ જાણે છે કે મહારાષ્ટ્રની અંદર જ્યારે જનતાએ, તમે જો જનતાની ચિંતા કરો છો એટલે જનતાના પર્સપેક્ટિવ થી વાત કરું છું, કે જયારે મહારાષ્ટ્રમાંથી મત નથી આપ્યો, અરે ભાઈ એ હું ભારતનો નાગરિક છું, હું ભારતમાં જઈ શકું છું, મારે ત્યાં વિઝા પાસપોર્ટ નથી લાગતો જવા, આપણે જાણવાનું. એટલે મુકેશભાઈ હું એ કહું છું કે ત્યાં મહારાષ્ટ્રની અંદર જયારે લોકોએ ભારતીય જનતા પાર્ટીને સ્પષ્ટ બહુમતી આપી ત્યારે જોડતોડ શિવમભાઈ કોને કરી હતી? હવે આ એ જ પાર્ટીના જે છે, હવે મહારાષ્ટ્રની બોર્ડર ક્રોસ કરીને આ લોકો ગુજરાતમાં આવે એટલે પાછા દૂધે ધોવાઈ જાય છે અને એકદમ સંત જેવા બની જાય ને આવી સલાહ આપે. પણ આજ ભાઈ જયારે મહારાષ્ટ્રમાં જતા હોય ત્યારે શિવસેના હોય કે ગમે તે પાર્ટી હોય એની જોડે બેસી જાય, ગોવાની અંદર એનસીપી આવે, મમતા બેનર્જી આવે, એની સાથે જોડતોડ કરવા માટે એટલા બધા છટપટિયા મારે. જનતા જાણે, મુકેશભાઈ મેં પણ તમને શાંતિથી સાંભળ્યા હતા એટલે હું પણ એવી આશા રાખી શકું છું કે આપ સાંભળશો મને. જોડતોડની રાજનીતિ, સ્નેહલભાઈ, આપણે આની ડિબેટ તો આજે પણ કરીએ છીએ, કાલે પણ કરીશું, ને આ મને લાગે છે કે આ ડિબેટો આપણે કરવી જ પડશે. જોડતોડની રાજનીતિ નહીં, આ બંધ નથી થવાનું. પણ શિવમભાઈ જયારે આમાં બે પર્સપેક્ટિવ છે કે જયારે કોઈ વ્યક્તિ છે તો આઝાદી એને અભિવ્યક્તિની આઝાદી છે કે નહીં, તો આજે એ ભાઈને આજે આઝાદી એને હોય તો એની પાર્ટીમાં એ આજે એને ભારતીય જનતા પાર્ટીમાં ફરીથી એ જોઈન થઈ એને એને લોકોએ સ્વીકાર્યા છે. અને બીજી એક છે, વાત કરે છે મારા મિત્ર કે કેડર બેઝ પાર્ટી છે તો તમે કેમ લો છો? હવે અમે લોકો જે પાર્ટીની અંદર ઘણા બધા સ્તરે ઘણા બધા કાર્યકર્તા ઘણા બધા ફિલ્ડમાં કામ કરી રહ્યા છે, તો કોઈ પણ કાર્યકર્તા જયારે જોડાય છે તો તેની તેની જે કાર્ય પદ્ધતિ, તેની કાર્યશૈલી અને તેની ક્ષમતાના આધારે એને એક જવાબદારી સોંપવામાં આવે છે. પછી એ મુખ્યમંત્રીની જવાબદારીથી લઈને પેજ પ્રમુખની જવાબદારી હોય એ સોંપવામાં આવે છે. બીજું, એક્શન મોડની જયારે વાત કરી તો આજે દરેક લોકો અમે જોયું કે સી આર પાટીલજી નાનું પણ નિવેદન કરે છે તો કોંગ્રેસના ખેમામાં હડબડાટ મચી જાય છે. એમને તો એમના ઘરમાં અમારા કાર્યકર્તાને અમે કીધું કે ભાઈ હવે તમે લોકો એક્શનમાં આવી જાઓ, તો એમાં આ લોકો એટલા બધા ગભરાહટમાં આવી ગયા છે કે લોકો હો કરવા માંડ્યા છે. એટલે આ નહીં, તમે આજે જોજો ડિબેટ્સ બધી કોંગ્રેસના દરેક લોકો આજે એ કરે છે. તો હું કહીશ કે સી આર પાટીલજી અમારા એક આદર્શ નેતા છે, અને જયારે કાર્યકર્તાને કહેશે કે હજી એક્શન મોડમાં આવો, ફરીથી તમે વધારે મહેનત કરો, તો ચોક્કસપણે દરેકે દરેક કાર્યકર્તા કમર કસી અને ભારતીય જનતા પાર્ટી આગળના દિવસોમાં લોકોની સાથે કેવી રીતે રહે, લોકોની સેવા કરે તેના માટે કામ કરશે. વાત રહી જો પક્ષ પલટાની, ભારતીય જનતા પાર્ટીની અંદર કોઈ પણ વ્યક્તિ જો વિચારધારા સાથે વરેલો હોય અને જોડાવા માંગે તો ચોક્કસપણે એને યોગ્ય રીતે એનાલિસિસ કરી અને એને જોડવામાં આવશે. જી સિયોમભાઈ, જી મુકેશભાઈ, આપની પાસે આવું છું, બે મિનિટ આપની પાસે આવું, રાજેશભાઈ પાસે પણ જઈએ. રાજેશભાઈ, આપે તમામની વાત સાંભળી, સૌથી પહેલા તો જોડતોડની રાજનીતિની વાત કરી રહ્યા છીએ, એ જે જોડતોડની રાજનીતિ તમામ ચૂંટણી પહેલા આવું તો જોવા મળે જ છે આપણને, અને 2022ની ચૂંટણી આવી રહી છે, આપ શું વિચારો છો આ તમામ બાબત પર, જોડતોડની રાજનીતિ પર?
એટલે ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીમાં કોઈ આવે તો એ વૈચારિક અભિવ્યક્તિ, અને પશ્ચિમ બંગાળની અંદર ભારતીય જનતા પાર્ટી 50% તૂટીને ટીએમસીમાં જાય તો એ મમતા દીદીની દાદાજી, ઉત્તર પ્રદેશની અંદર ભારતીય જનતા પાર્ટી છોડીને સપામાં લોકો જાય તો સત્તા લોલુપતા, અને ગુજરાતની અંદર આવા છૂટભૈયા જેવા નેતાઓ ભારતીય જનતા પાર્ટીની અંદર જાય તો એ વૈચારિક પરિવર્તન. આ ડબલ સ્ટાન્ડર્ડ છે. એમણે મહારાષ્ટ્રનો પણ ઉલ્લેખ કર્યો, તો મહારાષ્ટ્રમાં અડધી રાતે રાષ્ટ્રપતિને રાજ્યપાલને ઉઠાવી અને અજિત પવારને રાતોરાત ક્લીન ચીટ આપી અને સત્તા હાંસલ કરવા માટેનો પ્રયત્ન કોણે કર્યો હતો? એટલે આઈડિયોલોજીકલ ગ્રાઉન્ડ ઉપર જયારે ચર્ચા થાય ને ત્યારે એક આંગળી સામે કરો ત્યારે ચાર આંગળી સ્નેહલભાઈ આપણી સમક્ષ આવે. અને વિજયભાઈ જે વાત કરે રાજેશભાઈ આપને અવાજ આવેલો છે? કોંગ્રેસ ગુજરાતની અંદર 25-27 વર્ષથી સંઘર્ષ કરી રહી. તમે કોઈ નવી સવી પાર્ટીની પ્લેટફોર્મ ઉપર જતા હોય ત્યારે તમને ખબર જ હોય કે પાર્ટીની પરિસ્થિતિ શું છે, ગુજરાતની અંદર કેટલો લાંબો મજલ એમણે કાપવાની છે પોતે એસ્ટાબ્લિશ થવા માટે. પણ આ એક બીજા પ્રકારની માનસિકતા હોય છે કે જો નવી પાર્ટી હોય અને એના મંચ ઉપર જઈશું તો પહેલી અરોડના 8 કે 10 જણ છે એમાં તમે ચહેરો બની શકશો. તમે સીધે સીધા ભારતીય જનતા પાર્ટી પાસે જાઓ તો બીજેપી સુવાળા સી આર પાટીલ આવી રીતે માન સન્માન સાથે લે તેવું માનો છો તમે, કે કોંગ્રેસમાં જાત તો કોંગ્રેસમાં એમની કોઈ ગણના થાય તેવું તમે માનો? એટલા માટે આમ આદમી પાર્ટીના પ્લેટફોર્મ ઉપર જઈ અને પોતાનું એક રાજકીય કદ છે એવું પ્રસ્થાપિત કરવાનું, અને જયારે ચહેરો બની જાય ત્યારે કોઈ પણ એક રાષ્ટ્રીય પાર્ટી છે એની અંદર જતું રહેવાનું જ્યાં એમને લાભ થતો હોય. આ સીધે સીધું સમીકરણ છે અને સમીકરણના આધારે વિજયભાઈ ગયા છે અને ભારતીય જનતા પાર્ટી લીધા છે. આ બંને એમને પેલા બંનેના અધિકાર છે એટલે એની હું ચર્ચા નથી કરતો, પણ એક નાગરિક તરીકે એક રાજકીય વિશ્લેષક તરીકે આવા પ્રકારની વ્યક્તિઓ જયારે રાજનીતિમાં આવતી હોય તો એ રાજનીતિને કઈ દિશામાં લઈ જશે? કાલે કોંગ્રેસ સત્તામાં આવતી દેખાશે તો આજ વિજયભાઈ ઉપાડા વિજયભાઈ સુવાળા જે કાલે આપમા મોજમાં હતા આજે ભાજપની ફોજમાં છે કાલે કોંગ્રેસની મોજમાં રહેશે. અને જે પ્રજા છે એ પ્રજા સતત છેતરપિંડીનો ભાવ પ્રજાની અંદર પેદા થશે. એટલે નાગરિક તરીકે જયારે આપણે જોઈએ ત્યારે આવા પ્રકારના જે વ્યક્તિઓ હોય કે જે બિલકુલ આઈડિયોલોજીકલ નહીં માત્ર રાજકીય મહત્વાકાંક્ષાથી, એમાં ભારતીય જનતા પાર્ટી અરખાવવાની એટલે જરૂર નથી કે આજે ઉત્તર પ્રદેશમાં જે જે લોકો ભાજપ છોડી રહ્યા છે એમને તમે 5 વર્ષ પહેલા પાર્ટીમાં લીધા હતા એ જ લોકો જાય છે. અહીંયાથી બી કોંગ્રેસમાંથી ભાજપમાં તમે લઈ આવો છો એ જ લોકોને કાલે ટિકિટ નહીં આપો ત્યારે પાછા જતા, કારણ કે એમની પ્રવૃત્તિ અને પ્રકૃતિ આ જ છે કે જ્યાં સત્તા છે ત્યાં આગળ રહેવાનું છે. એટલે આજે તમને સારું લાગે છે એના એ જ લોકો કાલે તમને દગો દેશે. એટલે જેની જેની જેનો વિશ્વાસઘાત કરવા માટેની પ્રકૃતિ હોય એ કોઈ પણ પક્ષમાં હોય એ પક્ષને નુકસાન કરે. જી વચલભાઈ, આપણે યુવા વર્ગની વાત કરીએ, યુવા નેતા આમ આદમી પાર્ટીમાં હતા, જોડાયા પણ ખરા, આ રીતે પક્ષ પલટો કરવાથી બે મોટા નેતાઓ યુવા વર્ગમાં એક વિચારધારામાં ખાસો એવો પ્રભાવ પડે છે, અને હવે 2022ની રાહ આમ આદમી પાર્ટી માટે કેટલી કઠિન છે, બે જણાની જોડી હવે રહી ગઈ છે ખાલી. એટલે મારું એવું માનવું છે કે આમ આદમી પાર્ટીએ પ્લેટફોર્મ આપ્યું હતું. આજે મહેશભાઈ હતા તો મહેશભાઈ સવાણી આજ સુધી કોઈ પોલિટિકલ પાર્ટીમાં નહોતા, એમને એક પ્લેટફોર્મ આપ્યું તો આમ આદમી પાર્ટીએ. વિજયભાઈ સુવાળાને આજ સુધી ભારતીય જનતા પાર્ટી વાળા પૂછવા નહોતા ગયા કે ના કોંગ્રેસમાં પૂછવા ગયા હતા, એમને એક પ્લેટફોર્મ આપ્યું આમ આદમી પાર્ટીએ. એટલે મારું પર્સનલી એવું માનવું છે ને આમ આદમી પાર્ટીનું એવું માનવું છે કે અમારું તો કામ છે નેતા બનાવવાનું. હવે જો તમારા પાસે નેતા કોઈ ખૂટતા હોય અને તમારામાં એવા કે નેતાની લાયકાત ના હોય તો તમારે ઉછીની ઉધારે કરવા પડે. એટલે જો અને મારું એવું માનવું છે ટ્રેનિંગ સ્કૂલ ચલાવો છો પૂરી કર લઉં સ્નેહલભાઈ જોડાવાની વિચારધારા. સ્નેહલભાઈ હું પછી બોલવાનું ચાલુ કરીશ ને તો તમે એક લાઈન પૂરી નહીં બોલી શકો. એ લોકો હું તમે તમે પૂરી લાઈન એક નહીં બોલી કોઈ પણ પાર્ટીમાં જશે વત્સલભાઈ એને આવકારવાના જ છે.
કોઈ પણ હું એવું નથી કેતો, પણ મારું પર્સનલી એવું માનવું છે કે કોઈ પણ પાર્ટીમાંથી જો આવી રીતના છ મહિનામાં કે આઠ મહિનામાં તમારે વિરુદ્ધ કામ કરતા હોય, તમારે હવે એને સ્વીકારવા પડે, તો એ તમારી એ મજબૂરી હશે. બાકી મારું તો એવું માનવું છે કે એવા નેતાને આપણે ના જ લેવા જોઈએ, લેવા જ ના જોઈએ તમારી પાર્ટીમાં એવા કોઈ સક્ષમ. અલા યાર વાત પૂરી કરવા દો કે તમે સ્નેહલભાઈ નહીં સાંભળી શકો, ભાજપ વિરુદ્ધ એક વાત નહીં સાંભળી શકો, તમારા અર્થઘટન નહીં સાંભળી શકો. વાત સાંભળી લીધી, તમારા અર્થઘટન ખોટા છે. પછી હું તમને એક લાઈન પૂરી નહીં બોલવા દઉં માલિક જી. મારું એવું માનવું છે કે યુવા વર્ગ અત્યારે બધા જનતા, આજે કોઈ પણ જનતાને આંખે પાટો નથી બાંધેલો, એ ચાહે એમના જે આજે કહેવાય કે ફેન્સ જે કહીએ છીએ આપણે, એ કોંગ્રેસના નેતાઓના બી ફેન્સ હશે કે ભાજપના નેતાઓના બી ફેન્સ હશે, અને એ પક્ષ પલટાતી એમને બી ઇફેક્ટ આવતી હોય છે. કોઈ પણ જનતા એવું નથી જોતી કે તમે કયા પાર્ટીથી જોડાયેલા છો, જનતા એ જોવે કે ચહેરો કોણ છે. આજે કોઈ પણ જનતા, આમ આદમી પાર્ટીના નેતા હોય કે કોઈ પણ પાર્ટીના નેતા હોય, જવાથી ઇફેક્ટ આવે છે, પાર્ટી બંધ નથી થતી. કોઈ પણ નેતાના જવાથી આજે ભારતીય જનતા પાર્ટીના આટલા વર્ષના ઇતિહાસમાં ઘણા એવા નેતા હશે કે જે ગયા હશે, નહીં ગયા હોય ગયા હશે, પણ એ પાર્ટી બંધ ના થાય, એ પાર્ટીમાં ખાલી ઇફેક્ટ આવે. કોંગ્રેસમાં છે તો કોંગ્રેસમાં ઘણા બધા એવા નેતા ગયા છે, તો એ ખાલી ઇફેક્ટ આવે, પાર્ટી બંધ ના થાય. પાર્ટી જે કામ કરવાની છે એ તો કરવાની જ છે, અને એ સતત ચાલુ જ રહેશે. મારો કહેવાનો અર્થાર્થ એ હતો કે જે આમને સ્નેહલભાઈએ કહેવું કે એમને પહેલાથી ભારતીય જનતા પાર્ટીની આદત છે કે કોઈ પણ વાતને બીજા મુદ્દે લઈ જવી, મારું એવું કેવું હતું કે જે નેતા, મેં કીધું કે અમારે આમ આદમી પાર્ટીનું કામ છે નેતા બનવાનું, અને એનું રીઝન હું તમને કહું કે જ્યારે કોઈ પણ પાર્ટીનો સ્ટ્રગલિંગ ડેઝ હોય ને, જ્યારે શરૂઆતમાં એના સ્ટ્રગલ ચાલુ હોય ત્યાંથી જ નેતા બને, અને જો ડાયરેક્ટ તમે એને પદ કે હોદ્દો આપીને નેતા બનાવતા હો તમારા ભારતીય જનતા પાર્ટીમાં, તો એ એકચ્યુઅલ નેતા ના હોય, એ ખરેખર સ્ટ્રગલિંગ ડેઝ ના હોય ને. અને તમે કેવું કે તમારા જ કાર્યકર્તા નાખુશ કરીને ડાયરેક્ટ એ માણસને હોદ્દો આપ્યો, કે તમારા પાસે એવા કોઈ કાર્યકર્તા નહીં હોય કે તમારે બીજાને ઉછીને ઉધારા કરવા પડે. પણ વત્સલભાઈ આપણે એક મેઇન વાત કરીએ કે સાત મહિનાથી તેમાં હતા, મહેશભાઈ પણ હતા, ઉપવાસ આંદોલન કર્યા મહેશભાઈએ, તો લોકો માટે, વિદ્યાર્થીઓ માટે, રાજીનામા માટે, જે કામ કરવા માટે એમણે, તો અચાનક આ રીતનું શા માટે થાય? નારાજગી તો કઈક હશે, એના સિવાય તો આટલું મોટું પગલું એ લોકો ન ભરી શકે. નારાજગી હોય તો એમને હજી કોઈને કીધી નથી નારાજગી, અને નારાજગી કીધા વગર તો મને બી, આજે હું બી ભગવાન નથી કે સામેવાળા માણસના વ્યક્તિના મગજમાં શું ચાલે છે મને ખબર પડે. રહી વાત એ છે કે એમને જે કીધું કે સેવા કરવાનું છે, તો નો ડાઉટ એમનું પહેલેથી સેવા સેવા કે પ્રવૃત્તિમાં એમનું કામ છે, તો અને હજી બી કરે, એમાં કોઈ ખોટી વસ્તુ છે નહીં. એમને સેટ ના થતું હોય તો એ ના બી રહે, કોઈ પણ પાર્ટી છોડવા પાછળના કારણ અમુક હોય હોતા હોય છે. પણ મારું પર્સનલી આજે આમ આદમી પાર્ટીનું એવું માનવું છે કે તમે છ મહિનામાં કોઈ પણ પ્લેટફોર્મને તમે જજ ના કરી શકો, એ ચોખ્ખી ફેક્ટ વસ્તુ છે કે તમે જજ કર્યા પહેલાં એના માટે એક તમારે એક સમય આપવો પડે, એક વર્ષ, બે વર્ષ, પાંચ વર્ષનો એક સમયગાળો આપવો પડે, એ પછી તમને આખી કાર્ય પદ્ધતિ સમજાય. એ વગર તમે એવું કહો કે છ મહિનામાં હું કામ ના કરી શકું, તો એ વસ્તુ ખરેખર એમને વિચારવું જોઈએ કે એમને શું રીઝન થી. અને ભારતીય, આમાં બીજું બી હોઈ શકે કે ભારતીય જનતા પાર્ટીનું કેવું પહેલાંથી યાદ છે, સામ દામ દંડ ભેદ, બરાબર. કેમ કે ઘણા એવા નેતા છે કે જે પાર્ટી છોડીને ગયા હોય પછી એમના ઉપર લીગલ એક્શન આવી ગઈ છે, રેડો પડાઈ છે, કે ઘણી બધી એવી વસ્તુઓ છે. એટલે આજે તમે જોવા જશો તો મહેશભાઈ એક બિઝનેસમેન છે, અને વિજયભાઈ સુવાડા એ કલાકાર છે, તો કલાકારની મજબૂરી હોય છે એમની કલા, એટલે એ પૂરી પાડવા માટે એ બિચારાએ ક્યાંક ને ક્યાંક એમને છોડવું પડતું હોય છે. પાર્ટીના એક વિશ્વાસની વાત કરીએ, જે વિશ્વાસ મૂક્યો હતો કે જે પણ અત્યારે જોડાયા છે કોઈ પણ મોહભંગ આપશે, કોઈ પણ લોભ લાલચ આપશે, તો આ પાર્ટી છોડીને નહીં જાય, જેવી તમામ વાતો કહેવામાં આવી હતી, હવે એ વિશ્વાસ પર ચોક્કસ આમ આદમી પાર્ટીને ફટકો પડ્યો છે. ફટકો હું એ પહેલાંથી હું તમને એ જ કહું છું કે ઇફેક્ટ આવી શકે, પણ કોઈ પાર્ટીને બંધ થઈ જવું કે પાર્ટીનું કામ કરવાની પદ્ધતિ બદલી જવી કે પાર્ટીને કામ કરતું બંધ થઈ જવું કે નિષ્ક્રિય થઈ જવું, એ વસ્તુ નથી થતી હોય છે. હા, તમે 10 જણ લઈને ચાલતા હો, એમાંથી 2 નીકળી જાય, તો 8 જણામાં એ કામ કરવું ડિવાઇડ થોડુંક ટફ પડે, પણ એવું નથી કે બિલકુલ બંધ થઈ જાય. સંઘર્ષ વધારે કરીશું, પહેલાં 8 જણામાં જે, પહેલાં 10 જણામાં જે સંઘર્ષ કરતા હોય, 8 જણામાં કરીશું, કોઈ ફરક ના પડે. માલિક જો કામ કરવું જોઈએ ને, તો એ ગમે તેમ કામ થાય જ. જી મુકેશભાઈ, અંતિમ સવાલ આપને કરવા માંગુ છું, જે હંમેશા ભાજપ દ્વારા પણ કહેવામાં આવે છે, કોંગ્રેસ દ્વારા પણ કહેવામાં આવે છે, કે ગુજરાતમાં ત્રીજી પાર્ટીનો કોઈ વિકલ્પ નથી, અને અત્યારે આ રીતે અચાનક આ રીતે મોટા માથાઓના રાજીનામા, એટલે એ જ દિશા તરફનું એક સૂચન આપ જુઓ છો? હવે હું તમને કહું છું કે આમાં
150% તમારી વાત સાચી છે કે ગુજરાતની અંદર ત્રીજો પક્ષ આજે છેલ્લા 25 વર્ષથી અનેક મોટા મોટા નેતાઓએ પ્રયત્નો કરી લીધા છે અને એમાં નથી થયું કે ગુજરાતની જનતા એક આમ સમજુ પ્રજા છે. અને મેં ગઈ ડિબેટમાં કહ્યું હતું લગભગ 2-3 જગ્યાએ કે ગુજરાતની જનતાને હવે સમજણ આવી ગઈ છે કે દર 5 વર્ષે છે ને કોઈ પણ પાર્ટીની સરકારને એ લોકો બદલી નાખશે. કારણ કે આજે આ 27 વર્ષથી ભાજપની ભ્રષ્ટાચારી સરકાર ચાલી છે, લોકો તંગ આવી ગયા છે. એ કોરોના હોય કે કોઈ પણ એવા કારણો હોય કે પેપરો ફૂટ્યા હોય, એમાં એ લોકો તંગ આવી ગયા છે. અને જે અમારા ભાજપના પ્રવક્તાએ હમણાં વાત કરી કે અમારા પ્રમુખ સાહેબ છે એની અમે સન્માન કરી, અરે ભાઈ તમારા પ્રમુખ સાહેબનું અમે સન્માન કરી, પ્રધાનમંત્રીનું અમે સન્માન કરી, પણ તમારા પ્રમુખ સાહેબ ગમે ત્યારે જે કોઈ વાત કરે છે એ વાત ઉપર અડગ રહેતા નથી. એ પાર્ટીના પ્રમુખ છે, એમણે જ્યારે આવ્યા હતા ત્યારે મીડિયાની અંદર તપાસ કરો એવા સ્ટેટમેન્ટ કર્યા છે કે હવે પછી કોઈ કોંગ્રેસનો કાર્યકર્તાને ભાજપમાં લેવા નહીં આવે, કોઈ બીજી પાર્ટીમાંથી ભાજપમાં લેવામાં નહીં આવે, ભાજપના જ કાર્યકરોમાં જે નારાજગી છે એ લોકોને ન્યાય આપવામાં આવશે. આવી બધી કેટલીક વાતો આપણા ગુજરાતના સીઆર પાટીલ સાહેબે કરી છે, તો હું એમ માનું છું કે એમના બોલ વચનમાં વિશ્વાસ પ્રજાને કેટલો પણ છે એ પણ તમારે વિચારવાનો પ્રશ્ન છે. કારણ કે જ્યારે કોઈ જાહેર પ્લેટફોર્મ પરથી આપણે કેડર બેઝ પાર્ટીની વાત કરતા હોઈએ અને ભાજપના જયારે પ્રદેશ પ્રમુખ હોય ત્યારે એમણે બોલતા તો વિચાર કરવો જોઈએ. તમે એમ કહો છો કે અમારા પ્રમુખ સન્માનીય, અરે ભાઈ અમારા સન્માનીય અમે ક્યાં ના પાડીએ, પણ મૂળ વિશ્વાસ એટલા માટે નથી આવતો એમના ઉપર કે એ જે વાત બોલ્યા છે એ વાત ઉપર ક્યારે ક્યાં રહ્યા નથી. અને એની બીજી એક વાત કરું કે આજે આખે આખી સરકાર બદલી નાખી ભાજપના હાઈકમાન્ડે, એના પછી જે મંત્રીઓને એમ કે મોકો મળ્યો કહેવાય ને જે બોલવાનો, એવા એવા નિર્ણયો ને એવા એવા વાક્યો બોલ્યા છે કે જે એમણે પેલા 2 ડગલા પાછળ હટીને દરેક નિર્ણયો, જેમ નરેન્દ્રભાઈએ ખેડૂત આંદોલનમાં પાછળ કરવી પડી 700 લોકો મરી ગયા પછી, એવી રીતે ગુજરાતની અંદર આ મંત્રીઓએ પણ આવું કર્યું છે. અને મને એમણે હમણાં મહારાષ્ટ્રની બધી વાત કરી કે સાહેબ ભાજપની અંદર મંત્રીઓ ભાગે છે ને કાર્યકર્તાઓને તમે લાવો છો. તમે સમજો ઉત્તર પ્રદેશમાં અત્યારે મંત્રીઓ તમારા બધી ધડાધડ જાય છે, આ ચૂંટણી જ આવી રહી છે અને તમે અહીંયા ગુજરાતમાંથી નાના નાના કાર્યકરોને લીધે જ આવજો. કારણ કે તમારી પાસે ગુજરાતમાં હવે 2022માં કોઈ વિકલ્પ છે જ નહીં આ બધું કર્યા સિવાય. કારણ કે તડજોડ કર્યા સિવાય 2022ની ચૂંટણી ભાજપ ગુજરાતમાં જીતી શકે એમ નથી. કારણ કે તે વચન, વાયદાઓ, પરીક્ષાઓ, વિદ્યાર્થીઓ, આરોગ્ય, આ દરેક ક્ષેત્રે ભાજપ સરકાર નિષ્ફળ ગઈ છે એ ગુજરાતની એક એક જનતા જાણે છે, પણ જનતા સાણી છે. કારણ કે આ લોકોની જે નીતિ છે કે જો જાહેરમાં કોઈ આ મહેશ સવાણી જેવા માણસ, ધારો કે આપમાં જોડાયો કે જાહેરમાં કઈ બોલ્યા, તો એ બિચારાને કઈક નુકસાન થાય આપણને વર્ણન પણ ન કરી શકીએ. આવું કેટલીક જગ્યાએ થતું હોય, પણ આ વખતે ગુજરાતની જનતાએ 2022માં નક્કી કરી લીધું છે કે સાણપણ રીતે આ ભાજપની સરકારને જાકારો આપી અને આ વખતે કોંગ્રેસની સરકાર બહુમતીથી ગુજરાતમાં બનવા જઈ રહી છે. જનતાની વાત છે, આપણે જનતાની વાત છે, ચોક્કસથી જનતા પર છોડી દઈએ. 2022માં ખબર પડશે કે તે કોને અત્યારે ઈચ્છી રહી છે. મારી પાસે સમય નથી, અંતિમ રિએક્શન તમામનું લેવું છે મારે. સ્નેહલભાઈ, આપનાથી શરૂ કરી આપ જે કંઈ કહેવા માગો છો એ અને અંતિમ રિએક્શન એક આગળ હવે 2022ને લઈને શું કહેશો? હું આપને કહેવા માંગીશ કે જે મુકેશભાઈ ખોટા નરેટિવ્સ ફેલાવે છે એ પ્રમાણે નારાજગી ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ સ્તરના કોઈ પણ કાર્યકર્તામાં નથી. અમારા પાટીલજી જ્યારે કોઈ નિવેદન કરતા હોય, અમારા અધ્યક્ષજી, તો એ પાર્ટીની વિચારધારાને અનુરૂપ એક વાત કરતા હોય છે. સમયાંતરે પાર્ટી પોતાનું જે કાર્યક્ષેત્ર છે, પોતાની સમય નથી, આપણે બધાની વાત સાંભળવાની છે. કોંગ્રેસ તડફડે છે એ આ મુકેશભાઈ ના માં દેખાઈ રહ્યું છે અત્યારે, કે એ લોકોને સત્તા માટે એટલી લલા ઉપતા છે. મુકેશભાઈ, ગુજરાત ની જનતા ને શું સમજે છે એ તો જુઓ.
જી એક મિનિટ બધાની પાસે આવું છું, આપણે બધાના જી બધાના લેવાના, બધાના મંતવ્ય લેવાના છે આપણી પાસે. જી આપણી સાથે વિજય સુવાળા ફોન લાઈન પર અત્યારે જોડાઈ ગયા છે. એક મિનિટ મુકેશભાઈ જી, આપણી પાસે વિજય સુવાળા ફોન લાઈન પર જોડાઈ ગયા છે, તેમની સાથે અત્યારે વાત કરીશું આપણે, ત્યારબાદ આપની પાસે પાછો ફરું છું. વિજયભાઈ, બુલેટિન ઇન્ડિયામાં સૌથી પહેલા આપનું સ્વાગત છે સૌથી પહેલા તો. અને અચાનક આપણે આ નિર્ણય લીધો, બે દિવસ પહેલા જ્યારે વાત કરી હતી ત્યારે આપ રાજનીતિ માટે નથી, આપને આ જે પ્રોગ્રામ આપના છે, આપણે જે કલાકાર છો તો તે આગળ વધારવાના છે, અને આજે આપે અચાનક આ ભાજપનો ખેસ ધારણ કરી લીધો, સૌથી પહેલા તો શું કહેશો, આ બે દિવસમાં એવું શું બન્યું આપની સાથે? બસ આજે મારા માટે ખૂબ ખુશીનો દિવસ છે, આજે પહેલો દિવસ છે, હું આજે દરેક લોકોના અભિનંદન છે સ્વીકારી રહ્યો છું. આજે કઈ વિશેષ વાત કરવા માંગતો નથી, બસ લોકોની સેવા માટે, જન સેવા માટે સુંકત સેવા પાર્ટી જે પણ જવાબદારી સોંપે પૂરી નિષ્ઠાથી તન્મધરથી કાર્ય કરવાનો પ્લાનિંગ બનાવી રહ્યો છું. જી આપે સૌથી પહેલા કહ્યું કે ખુશીનો દિવસ છે આજે આપની સાથે, તો આપ જે 7 મહિનાથી આપ આમ આદમી પાર્ટીમાં હતા ત્યારે આપની સાથે ખુશીના દિવસો એ દિવસે નહોતા, અત્યારે ખુશીના દિવસ આવ્યા છે? મેં કાર્ય કરવાની વાત કરી ને, કાર્ય કરવાની વાત કરી, આજે નવી શરૂઆત છે, નવી પાર્ટી છે. જી જી એ તો છે વિજયભાઈ, પણ આજે આમ આદમી પાર્ટીમાં હતા તો શું નારાજગી એવી આપની હતી, કઈ નારાજગી હતી કે આપ અત્યારે ભાજપમાં જોડાયા છો, આમ આદમી પાર્ટીને જે તે તમે રાજીનામું આપી દીધું છે, 3-4 મહિનાથી આપ નિષ્ક્રિય પણ હતા તેવું પણ છે, દેખાઈ રહ્યું છે, તો નારાજગી કઈ હતી એ જ જાણવા માંગીએ છીએ. કોઈ જ નારાજગી નથી, માત્ર ને માત્ર કાર્ય કરવા માટે એક ચાલુ સત્તા પક્ષ જે કાર્ય કરી શકે છે, જે વિરોધ પક્ષ કરી શકતો નથી. અને બીજી વસ્તુ, ભારતીય જનતા પાર્ટીની વિચારધારાથી તો મારા ફાધર છે, મારું કુટુંબ છે, પેઢીઓ પરંપરા જોડાયેલા છે. જી વિજયભાઈ, જે રીતે આપ અત્યારે આમ આદમી પાર્ટી છોડીને અહીંયા જઈ રહ્યા છો, તો આપના ફેન્સ જે છે, આપને ખૂબ જ મોટી સંખ્યામાં ફેન્સ છે, યુવા વર્ગ આપનો ફેન્સ છે જે રાજનીતિમાં આવવા માંગે છે, તો આ રીતે અચાનક આપ આમ આદમી પાર્ટીમાં પહેલા જોયા, તેમની વિચારધારા સાથે જોડાયા, હવે ભાજપ સાથે આપ જોડાયા છો, તો યુવા વર્ગ પર આની ખૂબ જ કેવી અસર પડશે, ખરાબ અસર પડશે કે પછી સારી અસર પડશે, આપના મંતવ્યથી આપ શું કહેશો? યુવા વર્ગ ખૂબ શિક્ષિત છે, ભણેલો યુવા વર્ગ છે, દેશની સતિ છે, 1947 થી ભારત દેશ આઝાદ છે, અને આપણે આઝાદ દેશના આઝાદ નાગરિક છીએ. દરેક લોકો સમજે છે, સમય સંજોગ અને પરિસ્થિતિને સમજે છે કે સમય પ્રમાણે સમય કામ કરી લેવું જોઈએ, અને મેં પણ સમય પ્રમાણે સારું જ કામ કર્યું છે અને સારી પાર્ટીમાં જોડાયો. જી સારી પાર્ટીમાં જોડાયા છો, પણ સેવા કરવાનું આપે વાત કરી કે આપને સેવા આમાં કરવા મળશે, તો આમ આદમી પાર્ટીમાં તેનો અભાવ હતો, શું હતું? સંગઠન આપે કહ્યું કે મજબૂત છે આનું, તો આમ આદમી પાર્ટીના સંગઠન વિશે શું કહેશો? આમ આદમી પાર્ટી એક નવી પાર્ટી છે, અને આમ આદમી પાર્ટી હજુ ઘણું બધું સંઘર્ષ કરવું પડશે ગુજરાતમાં. દરેક પાર્ટીઓને લડવાનો હક છે, દરેક પાર્ટીઓને પોતાની દાવેદારી નોંધાવવાનો પણ હક છે, પરંતુ જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટી 27 વર્ષથી ગુજરાતમાં કામ કરે છે વિકાસના કાર્યો, જેનાથી આખું ગુજરાત નહીં પણ આખો દેશ પ્રેરિત છે નરેન્દ્ર મોદી સાહેબની વિચારધારાથી. હું નહીં, 5 વર્ષનું બાળક પણ નરેન્દ્ર મોદી સાહેબથી પ્રેરિત છે. જે આપે સંઘર્ષની વાત કરી, નવી પાર્ટી છે, ચોક્કસથી નવી પાર્ટી છે, સંઘર્ષ કરી રહી છે, એટલે આપને સંઘર્ષ નહોતો કરવો, જે રીતના આના પરથી સવાલ મારો થઈ રહ્યો છે, સંઘર્ષ આપને નહોતો કરવો આના પરથી? સંઘર્ષ કરવા માટે તો આયા છે, સંઘર્ષ એવી જગ્યાએ કરાય કે જ્યાં સંઘર્ષની કદર થાય, સદુપયોગ થવો જોઈએ સમયનો, કામનો, દરેક વસ્તુનો સદુપયોગ થવો જોઈએ. ચોક્કસથી આપને જે આમ આદમી પાર્ટીમાં હતા, તો અમારી સાથે આમ આદમી પાર્ટીના નેતા પણ છે, કંઈક કહેવા માંગે છે આપને, એમને પણ આપ જરા સાંભળી લેજો. વત્સલભાઈ શું કહેવા? હું ડિબેટમાં બેસતો નથી, માફ કરજો, માત્ર મારો પ્રશ્ન સવાલ જવાબ મારાથી હોય તો ઠીક છે, બાકી જી વિજયભાઈ હવે જી વિજયભાઈ અંતિમ સવાલ જી, આમાં ભાજપમાં આપ જોડાયા છો, તો હવે આગામી સમયમાં કાર્ય કેવી રીતના, જનતાની સેવાના આપ જે રીતે વાત કરી રહ્યા છો તો શું કરશો? ભારતીય જનતા પાર્ટી સાથે એક ભુવાજીની છાપ તરીકે એક ભગવો વેશ ધારણ કર્યો છે મેં આજે, અને તન મન ધનથી પૂરી નિષ્ઠાથી કાર્ય કરવાનો છું, અને કાલ સવારથી જ સોનાનો સૂરજ ઉગવાનો છે, અને ખૂબ ગુજરાતની જનતા માટે હું તન મન ધનથી મારા દિલથી મહેનત કરવાનો છું, અને જેને મહેનત મજૂરી કરવાની છે એના જોડે માધ્યમ ગમે તે હોય, આજે એક પરિવાર હોય જે ભૂખ્યો હોય, તેનો મા બાપ હોય, જે કડિયા કામે પણ જતા હોય છે ને મજૂરી પણ કરતા હોય છે, અને એ મજૂરી કરી પણ ખવડાવતા હોય છે,
એમ મારી ગુજરાતની જનતા માટે કદાચ મારે માન અપમાન સહન કરવાનું હોય, પદ પ્રતિષ્ઠા કઈ ઊંધું જોતું નથી. હું ગ્રાઉન્ડ ઉપર ઉતરીને પણ ગુજરાતની જનતા માટે, ભારતીય જનતા માટે, ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી સેવા કરીશ. વિજયભાઈ ખૂબ ખૂબ આભાર આપનો અમારી સાથે જોડાયા. વત્સલભાઈ, સોનાનો સૂરજ આવતીકાલથી ઉગવાનો છે. મારી મને પર્સનલી વિજયભાઈની એક વાત બહુ ગમી અને બહુ સારી વાત કરી એમને, કે મને પાર્ટીથી કોઈ નારાજગી નથી. જેમનું પહેલું સ્ટેટમેન્ટ હતું કે મને પાર્ટીથી કોઈ નારાજગી નથી, અને અહીંયા બેઠા બધાએ સાંભળ્યું હશે, એટલે એ એમની ખરેખર પ્રમાણિકતા છે કે એમને કોઈ નારાજગી નથી. નો ડાઉટ એમને ચેન્જ કરવું હોય તો એ કરે, એમની પર્સનલ મોનોપોલી છે, પણ એમને એ વસ્તુ બહુ સારી કીધી. અને રહી વાત, હું તો એમ કહીશ કે મહેશભાઈ સવાણી હોય કે વિજયભાઈ સુવાડા હોય, એમને આમ આદમી પાર્ટીમાં સંઘર્ષ કર્યો તો એવું હું નથી કહેતો કે બિલકુલ નથી કર્યો કે કંઈ પણ એક્સ વાય ઝેડ. એમને એમને સંઘર્ષ કર્યો તો, અને સંઘર્ષ ક્યાંક ને ક્યાંક, આમાં કેવું છે સાહેબ કે બધાની સહનશીલતા અલગ અલગ હોય છે. તમે એક વર્ષ સુધી સંઘર્ષ કરી શકો, હું 2 વર્ષ સુધી કરી શકું, મુકેશભાઈ 25 વર્ષ કરી શકે, સ્નેહલભાઈએ 25 વર્ષ, એટલે બધાની સહનશીલતા અલગ અલગ હોય છે. બાકી સંઘર્ષ તો એમને કર્યો હતો, અને મારું તો, હું ખરેખર આમ આદમી પાર્ટી એ માને છે કે વિજયભાઈ સુવાડા આગળ વધતા હોય તો એમને ખૂબ ખૂબ આશીર્વાદ કે એ આગળ વધે. જી, અમે તો એમ માનીએ કે સીએમ બને, એટલે પાર્ટી કોઈ પણ આજે કાર્યકર્તાનું કોઈનું નેગેટિવ નથી વિચારતી. આગળ એ આગળ વધે છે અને એ કંઈ સારા હોદ્દા ઉપર અથવા તો એમનું સારું કામ છે ને, જનતાની સેવા કરે છે, તો અમે નથી કરી શકતા તો ક્યાંક એ જનતાની સેવા કરશે સત્તામાં રહીને, તો એ બહુ સારું કામ છે અને એમાં કોઈ ખરાબ નથી. પણ રહી વાત, હું મારું હોદ્દાને લઈને આપને નારાજગી લાગી રહી છે, કારણ કે જે રીતે એક એક મેઇન મુદ્દો હોય શકે છે આમ આદમી પાર્ટીમાં આવ્યા પરંતુ એક વિશેષ હોદ્દાની એમને રાહ હોય ને જે ન મળી હોય. માલિક સત્તામાં હોય તો હોદ્દા મળે, સત્તામાં ના હોય તો હોદ્દા ના મળે. પક્ષ તરફથી કોઈ વિશેષ હોદ્દો, પક્ષ તરફથી હોદ્દામાં શું પ્રદેશ પ્રમુખ બનાવી દઈએ અમે, બીજું તો શું થાય કો, એટલે એવું કઈ નથી માલિક. એવું એવું નથી હોતું કે હોદ્દાથી એમની નારાજગી હોય છે કે એવું કઈ નથી હોતું. બાકી તો એમને પ્રદેશ પ્રમુખ બનાવી દઈએ જેમ કે, એટલે એ વસ્તુ કોઈ એવું નથી હોતું કે હોદ્દાથી નારાજગી. ક્યાંક ને ક્યાંક એમને સેટ નહીં થયું હોય, એમને સંઘર્ષની લિમિટ આવી ગઈ હશે, એમને એવું થયું હશે કે ભાઈ મારે ભારતીય જનતા પાર્ટીમાંથી સેવા કરવી, તો એ પાર્ટીમાંથી સેવા કરે. જી જી જી. મુકેશભાઈ, આપ શું કહેવા માંગો છો? જે રીતે છેલ્લે અમને કહ્યું કે આવતીકાલથી સોનાનો સૂરજ ઉગવાનો છે, ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે એટલા માટે. હવે એક એક વાત કરું કે તમને, જ્યારે આવા લોક કલાકાર હોય ને, એ હોય, મુખ્યમંત્રી હોય, કોઈ ફિલ્મી હીરો હોય, આ બધા છે ને એક આઇકોન ધરાવતા હોય છે, અને પબ્લિક એને, એ જે કઈ જાહેર મંચ પરથી બોલે ને ત્યારે પબ્લિક એને સાંભળતી હોય છે, અને એનામાં કઈક વિશ્વાસ રાખતી હોય છે, અને કેટલાક લોકો એના ફોલોઅર્સ એનું અનુકરણ કરતા હોય છે. આ એક પાર્ટ વાઇઝ પર્સન્ટેજ વાઇઝ બધું હોય છે, બરાબર. તો જ્યારે એ માણસે 7 મહિના પહેલા ઈશુદાન ગઢવી અહીં મારી બાજુમાં બેઠા છે, મેં તો વિડીયો એનો આજે જ આપ્યો છે, અને કે આ વિજય સિંગાળા નો ફરે કે, અરે આ માતાજીની સાક્ષીએ કહું છું, તમે સમજો કે આ જયારે આવી રીતના માણસો જે કોઈ હોય ને, એ એક આઇકોન ધરાવતા હોય છે, અને પ્રજામાં જે આવા લોક ડાયરા કરતા હોય કે લોક ગાયક હોય કે જે ભુવાજી હોય કે જે કોઈ હોય ને, એમાં એક પબ્લિક ને વિશ્વાસ હોય છે. આમાં એ વિશ્વાસ તોડવાનું કામ એમણે કરી દીધું કે 7 મહિના પછી તરત જ આવું કર્યું, તો એ 7 મહિનામાં અત્યારે ફોન પર પણ હજી બોલતા હતા. ખરેખર એમણે છે ને ફોન પર બોલતા વિચાર કરવો જોઈએ કે હજી ફોન જે માં વાત કરે છે ને, એ પણ એક પબ્લિક સાંભળે છે, કારણ કે આમાં તમે જે જાહેર મંચ ઉપરથી બોલ્યા છો ને, એ પણ પબ્લિકે સાંભળે છે, અને આજે જે બોલો છો એ પણ પબ્લિક સાંભળે છે. કાલે તમે એમ કહો છો કે હું મેદાનમાં ઉતરીને સંઘર્ષ કરીશ, પણ મેદાનમાં ઉતરીને જયારે સંઘર્ષ કરશો તો પબ્લિકમાં જ કરવાનો છે, અને પબ્લિક તમને સવાલ કરશે. તો ઘણી વાર પબ્લિક છે ને, એને આપણે આ ટીવીની ડિબેટમાં જવાબ આપી શકીએ, ફોનમાં આપી શકીએ, પબ્લિકના ટોળામાં જવાબ ન આપી શકીએ, આવી પરિસ્થિતિના નિર્માણો થાય અને એમાંથી કેટલાક પ્રશ્નો ઉદ્ભવિત થાય. એટલે મારું તો એવું કહેવું છે કે આવા કલાકારોએ ખાસ કરી, અને આ રીતની એમની આઈડિયોલોજી ઘડીએ ઘડીએ બદલવાની હોય તો, હું તો કહું છું એમને, કેટલાય એવા કલાકારો મેં જોયા છે મારા સંપર્કમાં, માયાભાઈ આહિરથી માંડીને કેટલાય લોકો, કે જે લોકો એમને પ્રજાની સેવા કરતા હોય છે, ને સરકારો ગમે તે હોય એમને કઈ ફરક ના પડે, એ રમૂજી ટૂચકાઓ પણ કરતા હોય કોઈ પણ પાર્ટી ઉપર, પણ એ લોકો ક્યારે આવી વાતો ના કરે કે આવા સોગંદો ના ખાય, અને જયારે આવા આવું કરે ને ત્યારે એક પ્રજાનું આમ જે જનમત કે માનસ હોય ને, એ તૂટતું જાય છે, અને તૂટતું જાય છે, અને છેવટે એ લોકો ભાજપમાં જાય છે ને, એટલે હવે ગુજરાતની જનતાને એવું લાગે છે કે ભાજપમાં બધું આવો જ ભેગું કરવાનું છે, કારણ કે
ભાઈ સ્નેહલભાઈ ની વાત, તમે કોંગ્રેસ ની ચિંતા કરો ને યાર, કોંગ્રેસ નું તો કઈ બોલો આખી ડિબેટ માં. કોંગ્રેસ માં તો સ્વચ્છ પ્રતિભા ધરાવતા લોકો છે. હજી એ તમારે છે ને, જો તમારે તો જમીન પર ફરે છે, તમારા પેલા બે જણા 108 કેસ છે પાટીલ સાહેબ ઉપર. જી આપણે જી મુદ્દા પર થી મારે વિજય ચોરે એક મિનિટ એક મિનિટ એક મિનિટ કેસ છે લાગે હું બોલો જી એક મિનિટ એક મિનિટ એક મિનિટ જી સાહેબ જી તમને સરકારી ગુજરાતના પ્રમુખ બનાવતા. આપણે બીજી વાત જી મુકેશભાઈ મુકેશભાઈ એમને કોઈ જોઈ લેજો. ભાજપના પ્રવક્તા છો, સન્માનીય છો, એવી વાત ના કરો. કારણ કે ભાજપ ભૂલો કરે છે, તમારે અહીંયા ડિબેટમાં એમનું રિપેરિંગ કરવું પડે, એનો મને જરાય વાંધો નથી. તમે કર્યા કરો, પણ ગુજરાત દીધા છોડો જોવે છે, તમને જવાબ આપવાની છે. કોન્ફિડન્સ કેટલો છે કે અહીંયા અમારી પાસેથી લઈ જાઓ એટલે એમને ખબર છે કે ઘણા બધા લોકો એમનાથી અસંતુષ્ટ છે, એ જ બતાવે છે. મહાનતા તો ભારતીય જનતા પાર્ટી માં જ છે, મહાનતા ભારતીય જનતા પાર્ટી માં જ છે. બધાને હોદ્દા આપવાના, બધાને હોદ્દા આપવાના. બનાય બનાય રાષ્ટ્રીય લેવલ પર કાર્યકારી અધ્યક્ષ હોય કે ગુજરાત માં હોય કે અમદાવાદ ના વિપક્ષ ના નેતા મોડા મુખ્યા હોય, પણ પ્રતિભા સ્વચ્છ ધરાવે છે. તમારી જેમ 108 જનતા આપણે તમામ જાણે છે. આપણે આપણે જનતા બધું જાણે છે. આપણે જનતા પર છોડીએ. એક મિનિટ મુકેશભાઈ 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 રાજેશભાઈ નારાજગી વગર કોઈ જાય નહીં. જે પ્રકારે હમણાં વિજય સુવાળાએ કહ્યું કે કોઈ નારાજગી નથી, છતાં પણ તેઓ પાર્ટી બદલી છે, સેવા માટે બદલી છે. જેવું મહેશ સવાણીએ પણ એવું જ કહ્યું કે હું સેવા માટે જોડાઈશ, કોઈ પણ પાર્ટી હશે, સેવા કરવા મળશે તો હું સેવામાં જોડાઈશ. એટલે અહીંયા સેવાનો અર્થ જાણવો આપણે ખૂબ જ જરૂરી છે, અને કઈ પાર્ટી કઈ રીતે સેવા કરે છે, અલગ અલગ સેવા કરે છે. કેમ કે આ રીતના વર્ડ સેવા માટે જોઉં છું, સેવા માટે જોઉં છું, પણ કોઈ નારાજી નથી. આને કઈ રીતે લેવું જોઈએ આપણે? સંઘર્ષ બધી પાર્ટી. એમણે બે વાત કરી કે હું ભુવાજી તરીકે હવે ભગવો નાખીને ભાજપમાં જવું છું. એટલે પહેલા આપ માટે ધૂણતા હતા, હવે ભાજપમાં જઈને ધૂણશે. વાત આટલી જ છે, એમનું કામ ધૂણવાનું છે અને લોકોને એ દાણા નાખી અને પોતાના જે ધંધો છે ધંધો ચલાવવાનો. બીજી વાત, એમણે કીધું કાલથી સોનાનો સુરત. 6 મહિના પહેલા જો તમે ગયા હોત ભાજપમાં તો સોનાનો સુરત 6 મહિના પહેલા ઉગી જાત ને. એટલે બિલકુલ બાલીસ અને હાસ્યાસ્પદ વાતો કરી છે એમણે. એમણે જે પણ કારણ હોય એ એમનું અંગત કારણ છે. એમની રાજકીય મહત્વાકાંક્ષા હોય, એમને ભય હોય, એમને ઘર ચલાવવું હોય, એમને ડાયરા કરવા હોય, એ જે પણ વાત હોય એ વ્યક્તિગત એમની વાત છે. પણ ડાયરા કરવાથી જ જો મત મળી જતા હોત તો ગુજરાતના મુખ્યમંત્રી કીર્તિદાન ગઢવી હોત અને નાયબ મુખ્યમંત્રી માયા આહીર હોત. એવું થતું નથી સાહેબ, એવું થતું નથી. એટલે એવું સમજતા હોય તમે આઈકોન છે અને અમારી પાછળ અમે જ્યાં જઈશું ત્યાં ટોળું ઘેટાની જેમ દોડશે, તો એ એમનો ભ્રમ છે.
भारतीय जनता पार्टी वाला इतना विशेष छे, भारतीय जनता पार्टी वाला इतना विशेष छे, राजकीय विश्लेषक करता भी भारतीय जनता पार्टी वाला विशेष छे, एक वस्तु नहीं सांभळी सके भारतीय जनता पार्टी वाला। अपने राजेश भाई नी बात कहना है, राजेश से अपनी बात फेस वैल्यू जेनी फेस वैल्यू वटावा माटे राजकीय पक्षों मेहनत करता होय छे, ए फेस वैल्यू केटली मर्यादित होय छे हुं एनी वात करू छुं। कारण के आ पहेला आपणे आ पहेली वखत नथी के कोई कलाकार होय के कोई एक्टर होय के कोई सेलिब्रिटी होय ए कोई पॉलिटिकल पार्टी मां गया होय। परेश रावल ने संसद सभ्य बनाया था, एमने क्यां ध्यान आप्युं? बीजी वखत तमारे बदली नाखवा पड्या ने, એટલે એ લોકોનો તમે એક હદ સુધી ઉપયોગ કરી શકો, પણ તમે કોઈ એમના આવવાથી ભારતીય જનતા પાર્ટી અત્યારે એટલી બધી મજબૂત છે ગુજરાતમાં કે વિજય સુવાણાના આવવાથી ભારતીય જનતા પાર્ટી લાભ થઈ જશે? આવી બાલીસ વાત કે બાલીસ અભિપ્રાય આપણે કરી શકીએ કે વિજય સુવાણા જવાથી આમ આદમી પાર્ટી ખતમ થઈ જશે? એટલે ભાઈ એવી કઈ મોટી રાજકીય હસ્તી હતી? છ મહિના પહેલા કોઈ એમને ઓળખતું નહોતું, અને એ વ્યક્તિ અને ઓળખ હશે તો એ કલાકાર તરીકેની ઓળખ હતી, રાજકીય ક્ષેત્રે એમની પરિપક્વતા એમણે ક્યાંય સાબિત નહોતી કરી। એટલે એમના ઉચ્ચ ઉપર ચર્ચા, મેં પહેલા જ કીધું કે વિજય સુવાણા ચર્ચાનું કોઈ માધ્યમ જ નથી, માધ્યમ હોય તો એ છે કે આવા જે લોકો છે એ ભારતીય જનતા પાર્ટીમાં હોય કે કોંગ્રેસમાં હોય કે આમ આદમી પાર્ટીમાં હોય, આ ત્રણેય પાર્ટીના લોકોએ પણ ચિંતા કરવાનો વિષય છે કે આવા લોકોને લઈને આપણે પાર્ટીને મજબૂત કરીશું, પાર્ટીમાં આવી ઉદયોને લઈને લૂણક લગાડીશું। જી સમય, જી સમયનો અભાવ છે, અંતિમ રિએક્શન તમામ પાસેથી લેવું છું મારે। વત્સલભાઈ, 2022માં ગોપાલ ઇટાલિયા અને ઈશુદાન ગઢવી બે અત્યારે આમ આદમી પાર્ટીને વાત કરીએ તો જે મોટા માથાઓ અત્યારે કહી શકાય કે નેતૃત્વની વાત કરીએ તો બેસે, હવે 2022માં કઈ રીતે આગળ વધશે આમ આદમી પાર્ટી? મેં પહેલા બી કીધું છે ને, હજી બી એ જ કહું છું, સંઘર્ષ કરીએ છે, હજુ બી સંઘર્ષ કરશું। 10 જણા હતા, હવે 8 જણા થવાથી સંઘર્ષ વધશે, પણ સંઘર્ષ કરવાનું મૂકીશું નહીં। ક્યાંક ખરીદ વેચાણ થતું હોય પણ એનો મતલબ એ નથી કે કામ કરવાનું જ બંધ કરી દઈએ, અને મેં પહેલા બી કીધું ઇફેક્ટ આવે પણ પાર્ટી બંધ ના થાય, પાર્ટીની વિચારધારા બંધ નથી થતી, બે જણા જશે તો બે નવા બી આવશે, એટલે પાર્ટી એઝ ઇટ ઇઝ કામ કરશે, અને જે રીતના અમે જે અમે વિઝનથી ચાલ્યા હતા 2022નું એ વિઝનથી અમે કામ કરીશું અને મહેનતથી કામ કરીશું, એ પછી જનતાના હાથમાં છે કે અમને સ્વીકારે કે ના સ્વીકારે, અથવા તો કોઈ પણ પાર્ટીને સ્વીકારે કે ના સ્વીકારે, પણ અમે અમારું કામ 100% મહેનતથી કરશું, જનતા માટે કરશું। મુકેશભાઈ અંતિમ રિએક્શન શું કહેશો? ખૂબ સાચી વાત છે વત્સલભાઈની, મને ગમી કે ભાઈ સંઘર્ષ અમે કરતા રહીશું, અને અમે બી જો હાલ તો એવી જ વાત કરીએ છીએ કે અમને જે તોડવું હોય તોડે, જે કાર્યકર્તા લઈ જાય લઈ જાય, 27 વર્ષથી ભાજપનો ભ્રષ્ટાચારી વહીવટ જનતા જોઈ રહી છે, હવે જો એમને કોરોનામાંથી બધામાંથી જો ઉજાગર થઈ અને સરકાર બદલવી હોય તો ગુજરાતની જનતા માટે છે, બાકી આ ભાજપના લોકોને તો કોઈ ગુજરાતની જનતાની ચિંતા નથી, એ ઓક્સિજન બેડ રેમડેસિવિર ઇન્જેક્શન અને બધામાં પેપર લીકમાં જોઈ લીધું છે, હવે ગુજરાતની જનતાને અપીલ કરું છું 2022માં એમને આરામ આપો તો સ્વચ્છ વહીવટ થાય, એવી મારી ગુજરાતની જનતાને અપીલ છે આ માધ્યમથી। સ્નેહલભાઈ કહીશ કે આ જે પાર્ટીઓ છે, મારા મિત્ર મુકેશભાઈ પંચાલની પાર્ટી અને આમ આદમી પાર્ટી, એની અંદર જે નેતૃત્વનો અભાવ છે તે ચોખ્ખો દેખાય છે। મુકેશભાઈ સ્વચ્છ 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 આટલી બધી વાર કરે છે, અને મેં જોયું છે અમારા આમ આદમી પાર્ટીના મિત્રો પણ ઈમાનદાર આમ આદમી પાર્ટી એ રીતે વાત કરતા હોય છે, એટલે તો અમારા નેતા તમે લઈ ગયા ને, ઈમાનદાર ના તો લે, અમારે કોઈને કહેવું નથી પડતું, અમારા નેતા ઈમાનદાર ના તો તમે લેતા તમારી પાર્ટીમાં, અમે લોકો તમારી પાર્ટીમાં લેતા, હા કે ના માં જવાબ આપો, અમારા નેતા ઈમાનદાર ના તો તમે તમારી પાર્ટીમાં લેતા? ઈમાનદાર હતા એટલે લીધા ને, ઈમાનદાર ના તો ના લેત ને તમે? શિવમભાઈ પૂરી થવા જે વાત જો આ લોકો સાંભળે તો મારે કહેવું છે કે આ 2022ની અંદર પણ આ જે નેતૃત્વના અભાવ વાળી પાર્ટી કે જે લોકો પોતાનું ઘર નથી સાચવી શકતા, દારૂ પીને બીજાના કાર્યાલયો પર એટેક કરે છે, તમારા કામ છે સાહેબ, 12 દિવસે તો રિપોર્ટ બનાવી શક્યા, એ ડુપ્લિકેટ રિપોર્ટ માં તમને એટલો ટાઈમ લાગી ગયો, તમારી પાર્ટી ખરેખર નેગેટિવ આવે અને એફએસએલ નો પોઝિટિવ આવે, હવે આવી તો ખરેખર સાયન્સ છે ને એ ભારતીય જનતા પાર્ટી વાળા શીખવું પડે, દારૂ પીને ધમાલ કરવાનો રિપોર્ટ પોઝિટિવ આવે અને 12 દિવસ પછી એફએસએલ નો રિપોર્ટ પોઝિટિવ આવે તો પહેલા પૂરું જ્ઞાન લેતા જાવ સાહેબ। રાજેશભાઈ અંતિમ રિએક્શન,
બિલકુલ તમામ પાર્ટીઓ એમના કાર્યકર્તાઓને 24 કરોડ ગિલ્ડ હોય એવા લોકોને જ જવાબદારીઓ સોંપવી જોઈએ. આમ આદમી પાર્ટી એમ કે છે કે અમે નેતાઓ તૈયાર કરીએ, તમારું સીડી તરીકે ઉપયોગ કરી લે, રાજકીય સીડી તરીકે એવા લોકોને પ્લેટફોર્મ આપતા હોય તો ક્યાંક ને ક્યાંક તમારા સંગઠનનો પણ દોષ છે. અને મેં જે પહેલા જ કીધું એ કે આવા કોઈ પણ વ્યક્તિઓ જતા કે આવતા હોય તો જતા હોય એ લોકોએ દુઃખ ના કરવું જોઈએ, કારણ કે એ ક્યારે પાર્ટીને વફાદાર નથી તો રાજનીતિને વફાદાર નહીં જ રહે. અને જ્યાં આવતા હોય એમણે પણ બહુ અરગ કરવાની જરૂર નથી, કારણ કે આ જે એમનો સ્વભાવ છે કે આ જે એમની રાજકીય મહત્વાકાંક્ષા છે એ જ્યારે ભરપાઈ નહીં થાય ત્યારે તમને પણ નડવાની છે. એટલે રાજનીતિ એ શુદ્ધ હોવી જોઈએ અને શુદ્ધ ત્યારે જ હોઈ શકે જ્યારે રાજકારણમાં આવનારી વ્યક્તિઓ છે એ શુદ્ધ ઈરાદા સાથે આવે. જી ચોક્કસથી. તો અત્યારે આપણે ચર્ચા કરી જે રાજનીતિમાં જે ગતિવિધિઓ અત્યારે તેજ થઈ તેના મુદ્દે તમામનો આભાર સ્નેહલભાઈ, મુકેશભાઈ, વત્સલભાઈ અને રાજેશભાઈ, ખૂબ ખૂબ આભાર આપણો અમારી સાથે જોડાયા અને ચર્ચા કરી એ બદલ. તો જે રીતે આજે એક બાદ એક રાજીનામા આમ આદમી પાર્ટીમાંથી પડ્યા અને ભાજપમાં યુવા નેતા આપણે કહી શકાય કે વિજય સોવાળા છે તે ભાજપમાં જોડાઈ ગયા, પણ હવે આગળ કઈ રીતના સમીકરણો રચાશે? મહેશ સવાણીએ બી રાજીનામું આપી દીધું છે, તો તે શું ભાજપમાં જોડાશે કે કેમ, અને હજી પણ કોઈ બીજા રાજીનામા પડશે કે કેમ, તેના પર પણ મોટો સવાલ છે. તેના પર પણ આપણે ચર્ચા આગામી સમયમાં કરતા રહીશું. જે પણ જે અપડેટ આવે છે અમે આપને આપતા રહીશું. પણ અત્યારે સવાલ છે 2022નો. 2022ના પહેલાં ખૂબ જ મોટો ફટકો છે એ આમ આદમી પાર્ટીને ચોક્કસથી પડ્યો છે, કારણ કે જે બંને નેતા જોડાયા હતા ત્યારે જ એવું કહેવામાં આવ્યું હતું કે એક છે કહેવાય કે એક મોટો સપોર્ટ છે તે આમ આદમી પાર્ટીને મળ્યો છે. બે સાફ છબીવાળા નેતાઓ છે તે ત્યાં જોડાયા હતા. પહેલાં વિજય સોવાળાની વાત કરીએ તો લોકગાયક છે અને તેમનું ખૂબ જ મોટું માન સન્માન છે, તેઓ ફેમસ પણ છે, જે યુવા વર્ગ છે તેમને ખૂબ જ ફોલો કરે છે. બાકી આપણે વાત કરીએ મહેશ સવાણીની, તે મોટા ઉદ્યોગપતિ છે, તેઓ પણ છે, તે લોકો સાથે જોડાયેલા છે, સમાજસેવક છે. પરંતુ આ બંને દ્વારા હવે રાજીનામું આપવામાં આવ્યું છે ત્યારે હવે કેવી રીતે 2022નો જે ગઢ છે તે પાર થશે તે એક મોટો સવાલ છે અને એ જ મુદ્દે આજે આપણે ચર્ચા કરી. આગળ ફરીશું, મળીશું એક નવા મુદ્દા સાથે. ત્યાં સુધી મને રજા આપશો અને જોતા રહો બુલેટિન ઇન્ડિયા. ભરોસો ગુજરાત. વા ફરશે, વંટોળ ફરશે, પણ વિજય હુવાળા બોલેલું કદી નહીં ફરે, એ તમારે લખી રાખવાનું.